ઓકે, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વેલકમ. તો આજે આપણે બધા મળી રહ્યા છીએ અને હું ક્ષમા ચાહું છું, ગઈકાલે અનિવાર્ય સંજોગોના કારણે આપણે ક્લાસ છે પોસ્ટપોન કરવો પડ્યો અને આજે આપણે 44મી બેચ અધ્યાય 15 માની ચર્ચાઓ કરીશું. તમારા બધાનું માઇક પ્લીઝ મ્યુટ કરી દેજો, જેનું માઇક ચાલુ છે. બેકગ્રાઉન્ડમાંથી ઘણો બધો અવાજ આવી રહ્યો છે. ઇન્દુબેન ઠક્કર, તમારું માઇક ચાલુ છે, પ્લીઝ તમે બંધ કરી દેજો. શરૂઆત કરશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ પ્રેમપૂર્વક ભાવપૂર્વકથી પ્રાર્થનાઓ સાથે મળીને અર્પણ કરીશું અને મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णा प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. वेलकम. हरे कृष्ण. प्रभुजी दंडवत प्रणाम. ધન્યવાદ પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે ધન્યવાદ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. તો હવે આપણે 15મો અધ્યાય પૂરો કરીએ એટલે 3 ચેપ્ટર બાકી રહે તમારા લેવલ 1 ની અંદર અને એ 4 દિવસમાં આપણું આ લેવલ 1 પૂર્ણ થશે અને આવતા મહિનાની અંદર લેવલ 1 ની બેચ નથી. માર્ચ મહિનામાં લેવલ 1 માં બ્રેક છે. ફરીથી નવું લેવલ 1 છે ચાલુ થશે 1 એપ્રિલથી. બરાબર. તો 1 એપ્રિલની બેચ માટે તમારા લોકોએ ખૂબ પ્રચાર કરવાનો છે. તમારા વોટ્સએપ સ્ટેટસ, તમારા ઇન્સ્ટાગ્રામ, તમારું ફેસબુક, એ આખો મહિનો આપણને મળે છે પ્રચાર કરવા માટે, પાર્ટિસિપન્ટને જોઈન કરવા માટે. ફોન કરીને જોઈન કરો. બરાબર. વોટ્સએપ, SMS, વોટેવર બધા જ મીડિયાનો આપણે ઉપયોગ કરીશું આખો મહિનો અને વધુમાં વધુ પ્રચાર કરીને બધા જીવોને એમના પરમપિતા કૃષ્ણના શરણે લાવીશું. અને હું વારંવાર ઉદાહરણ આપું છું તમને લોકોને. કુંભના મેળામાં જે બાળકો છૂટા પડી ગયા હોય એમાં તમને ખબર પડી ગઈ કે આપણા પિતા કૃષ્ણ છે, અહમ બીજ પ્રદા પિતા. તો આપણા બીજા છૂટા પડી ગયેલા ભાઈઓ, બરાબર, એમને આપણે કૃષ્ણ આપીશું, એમને બરાબર આપણા પિતા આપીશું, તો એનાથી સૌથી વધારે કૃષ્ણ પ્રસન્ન થાય છે. બાકીનું બધું છે બરાબર, એ પણ કરીશું, પણ કૃષ્ણની સૌથી વધારે પ્રસન્નતા એમાં છે કે તમે જીવોને કઈ રીતના કૃષ્ણના શરણે લાવો છો, જે આપણે 18મા અધ્યાયમાં ચર્ચા કરીશું. બરાબર. હું તમને એડવાન્સમાં કહું છું જેથી તમે પ્રચાર કરવાનો શરૂઆત કરી. બરાબર. તો અત્યાર સુધી 14 અધ્યાય પૂર્ણ કર્યા. ખૂબ સરસ ચર્ચાઓ થઈ. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. વેલકમ. જય કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, તમે ટીચર્સ ગ્રુપમાં જે લિંક આવી હતી ફોર્મ ભરી દીધું છે?
એ ફોર્મ ભરી દીધું, સ્ક્રીનશોટ મોકલી દીધો, એ બધું થઈ ગયું પ્રોસેસ. ઓકે, તો તમને રાઇટ્સ આપી દેશે ને પછી તમે લાઈવ કરી શકશો, બરોબર? ઓકે પ્રભુ, જોઈ લેજો તમે. ના લાઈવ એ કરી દીધા છે અને હવે 2 ટાઈમ વેરિફિકેશન થશે, પછી જ થશે. એ તો એટલે પહેલાથી 2 ટાઈમ તો પહેલેથી જ હતું મારું, તો મેં ત્યારે મોકલું હતું આની પહેલા. ના એ નહીં, આ તો ફરીથી સ્ટ્રાઇક આવી ને કાલે આપણી હેક થઈ ગઈ છે. હેકર્સે બધી પ્રાઇવેટ કરી દીધા દરેક વિડિયો, ઇવન ભાગવતમના જૂના જે લિંકો છે કોઈ પણ પ્લે નહીં થાય અત્યારે યુટ્યુબમાં. એ હવે ઇન્ડિવિડ્યુઅલી એક વિડિયોને આપણે ફરી પાછા પબ્લિક કરી રહ્યા છે, એટલે બેકઅપમાં કામ ચાલુ જ છે. એટલે દરેકના રાઇટ્સ કાઢી નાખ્યા ને બધાને ફરીથી વેરિફિકેશન કરાવડાવ્યું છે એટલા માટે. કાંઈ નહીં પ્રભુ, મને કહેજો, બરાબર? તમને મેલ આવી જશે કે રાઇટ્સ આપશે ને, એ મેલ ચેક કરતા રહેજો. ઓકે, થેન્ક યુ. ઓકે. વિશ્વવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે. શ્રીમદ ભગવદ ગીતા નો લાર્જેસ્ટ ઓનલાઈન કોર્સ છે. ઘણી વખત હેકર્સ દ્વારા યુટ્યુબ, આપણું ઝૂમ હેક કરવામાં આવે છે, બરાબર? હવે તમે સમજી શકો કે હેકર્સને હેક કરવું પડે મતલબ કે આ કેટલો મોટો કોર્સ ચાલતો હશે. અને ઘણા બધા એવા વિધર્મીઓ છે કે જેને ખૂંચતું હોય છે. નિસ્વાર્થ ભાવે ભગવદ ગીતાનું જ્ઞાન આપણે પ્રચાર કરી રહ્યા છીએ. કેટલા બધા જીવોને આપણે ભગવાન શ્રી કૃષ્ણના શરણે લાવીએ છીએ, તો ઘણા બધાને આંખમાં ખૂંચતું હોય ને ઘણાની જેમ. એટલે આવું કંઈક ને કંઈક આ લોકો કરતા હોય છે. આપણી યુટ્યુબ ચેનલ હેક કરી દે, આપણી ચેનલમાં જઈને આપણા વિડીયો ડિલીટ કરી નાખે, બરાબર? હેકર્સ આવું કરતા હોય. કોણ કરાવતું હોય તો તમે બધા બહુ બુદ્ધિશાળી છો, જાણતા હોય છો કે આપણે ક્લાસમાં શું ચર્ચા કરીએ છીએ, અને એના ઉપરથી તમને ખ્યાલ આવી શકે કોના પેટમાં દુખાવો ઉપડતો હોય આ બધા ક્લાસથી. જે વૈષ્ણવો છે, જે 4 વૈષ્ણવ સંપ્રદાયમાં આવે છે, બરાબર, એ તો બધા સહમત હોવો જોઈએ, કારણ કે શાસ્ત્રની જ વાત કરીએ છીએ, શાસ્ત્ર વિરુદ્ધ આપણે કોઈ ચર્ચા નથી થતી. ઓકે, તો ખૂબ મહત્વની વસ્તુ છે કે આટલું મોટું આંદોલન હોય, વિશ્વવ્યાપી આંદોલન હોય, એમાં સહભાગી થવાનો આપણને બધાને મોકો મળ્યો છે, બરાબર? અને એવા ગુરુ મહારાજ શ્રીલ પ્રભુપાદજીનું શરણ તમને ને મને પ્રાપ્ત થયું છે. અધ્યાય 15મો પૂર્ણ પુરુષોત્તમ યોગ ખૂબ મહત્વનું ચેપ્ટર છે. અને એક અધ્યાયની અંદર આમ જોઈએ તો 20 શ્લોક છે, પણ 20 શ્લોકની અંદર ભગવાન બધું પીરસી દે છે. અને ઘણા બધાનો ફેવરિટ અધ્યાય પણ હોય છે, અને ઘણા આનું રેગ્યુલર પઠન કરતા હોય, ને ઘણાને અધ્યાય કંઠસ્થ પણ હોય. 12મો, 15મો અને 18મો, આ 3 અધ્યાય એવા છે કે લગભગ લોકો ભલે એનો અર્થ સમજતા હોય કે ના સમજતા હોય, પુરુષોત્તમ યોગમાં ભગવાન ભલે શું કહેવા માંગે છે કે ખબર ના હોય, પણ છતાં પણ શ્લોક આવડતા હોય અને એનું રેગ્યુલર પઠન ઘણા બધા મેં જોયા છે કરતા હોય છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયની અંદર ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, પોતાનું ગોલોક વૃંદાવન ધામ, જીવની પરિસ્થિતિ, બરાબર, શું છે સમજાવે છે. અને જોઈએ શું કે છે. સરસ મજાનું પિક્ચર છે. ભગવાન કૃષ્ણ છે એ પ્રવેશ કરી રહ્યા છે દ્વારકામાં. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 11મો ની અંદર આ સુંદર મજાની ચર્ચા છે. કૃષ્ણ જ્યારે દ્વારકામાં પ્રવેશ કરે છે તો દ્વારકાવાસીઓ કેટલા સમયથી ભગવાનની રાહ જોતા હોય છે. એકચ્યુઅલી દ્વારકાવાસીઓને એક દિવસ પણ કૃષ્ણના દર્શન ના થાય ને તો એને મજા ના આવે, ગમે નહીં. આખો દિવસ એવો થાય કે વેસ્ટ ગયો, બરાબર, કે ચેન ના પડે. જેવી રીતના વ્રજવાસીઓ, એવી રીતના દ્વારકાવાસીઓનો પણ કૃષ્ણ પ્રત્યેનો ખૂબ પ્રેમ, ખૂબ પ્રેમ. એટલે જો ભાગવતમની અંદર પણ વ્રજવાસીઓ અને દ્વારકાવાસીઓની વાત છે, બીજા કોઈ આપણા જેવાની વાત નથી આવતી, બરાબર? પણ વ્રજવાસી અને દ્વારકાવાસીઓની ચર્ચા શ્રીમદ ભાગવતમની અંદર વેદવ્યાસજીએ કરી છે. તો વિચાર કરો કે કેટલા ઉન્નત કક્ષાના એ જીવો હશે કે જેને દ્વારકામાં જન્મ મળ્યો હશે ભગવાન શ્રી કૃષ્ણ જયારે ધરાતલ ઉપર હાજર હોય, બરાબર? તો ભગવાન દ્વારકામાં પ્રવેશ કર્યો. દ્વારકાવાસીઓને ખબર હતી પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, એને કન્ફ્યુઝન નહોતું, જેમ અત્યારે ઘણા બધાને કન્ફ્યુઝન છે. સર્વોપરી ભગવાન કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કોણ છે, બરાબર? ઘણા અલગ અલગ પંથ સંપ્રદાય પોતપોતાના ભગવાન ઘોષિત કરી રહ્યા છે. એ સમયે કન્ફ્યુઝન નહોતું. એમાં દ્વારકા અને વ્રજવાસીઓને તો કોઈ દી કન્ફ્યુઝન નહોતું. આજે પણ તમે વ્રજમાં જાઓ અને તમે વાત કરો તો બિલકુલ કન્ફ્યુઝ નથી. ભલે કોઈ શાસ્ત્ર વાંચ્યા હોય, ના વાંચ્યા હોય, વ્રજના, બરાબર, ગામડામાં જઈને તમે પૂછો ને તો એને ખબર છે કૃષ્ણ કોણ છે, બરાબર? એકદમ ક્લિયર ફિલોસોફી છે. ભલે એને કદાચ ભગવદ ગીતાના શ્લોકો તમારી જેમ મારી જેમ ના આવડતા હોય, પણ ફિલોસોફી ક્લિયર. ભગવાન કોણ છે એકદમ નીટ એન્ડ ક્લીન. પૂજા કોની કરવી, ભક્તિ કોની કરવી, ઉપાસના કોની કરવી, એકદમ ક્લિયર, બરાબર?
પૂર્ણ પુરુષોત્તમ યોગ. ખરેખર પૂર્ણ પુરુષોત્તમ કોણ છે આપણને સમજાવી શકે કોણ? તો એ જે પૂર્ણ પુરુષોત્તમના ધામમાંથી અહીંયા અવતરિત થયા હોય આપણા માટે એવા ભગવાનના ભક્ત શ્રી પ્રભુપાદજી જે વૈકુંઠમાંથી આપણા માટે પ્રગટ થયા. કારણ કે ગઈકાલે મેં તમને વાત કરી કે ચૈતન્ય મહાપ્રભુ એ પોતે જ કૃષ્ણ, બરાબર, જે 500 વર્ષ પહેલા પ્રગટ થયા. એ 500 વર્ષ પહેલા પ્રગટ થયા ને ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ ભવિષ્યવાણી કરેલી હતી કે 500 વર્ષ પછી એક મારો સેનાપતિ આ ધરાતલ ઉપર પ્રગટ થશે અને આખી પૃથ્વી ના દરેક દેશના દરેક શેરીઓમાં મારા નામનો પ્રચાર કરશે. આ ભવિષ્યવાણી સ્વયં ચૈતન્ય મહાપ્રભુએ કરેલી છે, બરાબર. અને એક 500 વર્ષ પૂરા થયા અને તરત શ્રીલ પ્રભુપાદજી આ ધરાધામ ઉપર પ્રગટ થયા અને 500 વર્ષ થયા અને તરત જ તમે આજે જોવો, તમે ગૂગલમાં યુટ્યુબમાં સર્ચ કરો, લગભગ એક એવું કન્ટ્રી નથી કે જ્યાં હરે કૃષ્ણ આંદોલન, ઇસ્કોનના ડિવોટીસ, ગોડિયા વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો નથી. લગભગ એક એવો દેશ નથી. પાકિસ્તાન હોય તો પાકિસ્તાનમાં 14 મંદિરો છે ઇસ્કોનની અંદર. પાકિસ્તાન, બાંગ્લાદેશ, ઇસ્લામિક કન્ટ્રી, બરાબર, નાસ્તિક કન્ટ્રીની અંદર પણ ભગવાન કૃષ્ણ રામચંદ્રજીના ભક્તો છે. ઓકે, તો એ સમજાવી શકે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, કે જેને પૂર્ણ પુરુષોત્તમના દર્શન કર્યા છે, જે પૂર્ણ પુરુષોત્તમના ધામમાંથી નીચે આપણા માટે આવ્યા છે. તો શરૂઆત કરીશું પહેલા શ્લોકથી, જેમાં ભગવાન પોતે બોલી રહ્યા છે. શ્રી ભગવાન વાચ. અર્જુનનો પ્રશ્ન નથી ફરીથી આયા પણ. હવે શું કામ આ અધ્યાયની તો શરૂઆત થઈ? ઉર્ધ્વ મૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યમ. આમ તો તમે જુઓ તો ભગવદ ગીતા આખી પ્રશ્ન જવાબમાં જ છે, ડાયરેક્ટ ભગવાન કઈ કહેતા નથી. પણ ગયો અધ્યાય આપણે ભણ્યા ને 14મો અધ્યાય, એમાં ભગવાને કહ્યું કે ભાઈ જે લોકો સત્વ ગુણમાં હોય, 3 ગુણની વાત થઈ. કયા 3 ગુણની વાત થઈ? બોલો, કયા 3 ગુણ? સત્વ, રજસ ને તમસ. હા, સત્વ, રજ ને તમ. એમાં તમો ગુણી હોય એની ગતિ શું થાય? કોઈ વ્યક્તિ તમો ગુણમાં જીવન વ્યતીત કરે તો ગતિ શું થાય? ભૂત પ્રેત અથવા નર્કમાં જાય. નરકમાં જાય, ભૂત પ્રેત જઘન્ય યોનિઓ, ભૂત પ્રેત યોની, નરકની યોની, નીચલી યોની, ટૂંકમાં જે કઈ નીચલી યોની છે એ બધી પ્રાપ્ત થાય, બરાબર. જઘન્ય ગુણ એને કીધો છે ભગવાને, બરાબર. અને જે તમો ગુણમાં જે જીવે એને અધોગચ્છંતી તામસા, અધોગચ્છંતી તામસા, તમો ગુણી એની અધોગતિ થશે, નીચલી યોની પ્રાપ્ત થાય. આપણે ચર્ચા થઈ છે આની પહેલા, તમે મને વાત કરી હતી કે ઘણા બધા એવા પંથ છે જે એવું માને છે કે મનુષ્યનો જન્મ બીજી વાર મનુષ્ય જ થાય, બરાબર. તો એ વૈદિક શાસ્ત્રોથી વિરુદ્ધની ચર્ચા છે. વૈદિક શાસ્ત્રમાં બહુ ક્લિયરલી છે, અલગ અલગ યોનિઓ એટલા માટે જ બનાવી છે, 84 લાખ યોનિઓ, બરાબર, આપણી ઈચ્છાઓને તૃપ્ત કરવા માટે. ભોગની જે કામના હતી, બરાબર, મનુષ્યની, એના માટે જ બ્રહ્માજીએ 84 લાખ યોની બનાવી, જેને જેવી ઈચ્છા, બરાબર. મૃત્યુ સમયે કોઈને એવી ઈચ્છા થાય કે મારે બહુ તરવું છે, બરાબર, અને એનો જીવ એ જ ચેતના સાથે જાય તો નેક્સ્ટ બર્થ એને માછલીનો પ્રાપ્ત થાય છે અને એ ખૂબ તરી શકે છે. આ જન્મમાં કોઈને એમ થાય કે ના મારે માંસ રસ પીવો છે, મને નોનવેજ ખાવાની બહુ ઈચ્છા છે, નેક્સ્ટ બર્થ ની વ્યવસ્થા માટે વાઘ બનાવવામાં આવે, સિંહ બનાવવામાં આવે કે એવા એના દાંત અને એવા એના નખ પ્રાપ્ત થાય કે આનંદથી એ વસ્તુ કરી શકે, અને કરવામાં એને ત્યારે પાપ પણ ના લાગે, કારણ કે ભોગ યોની છે. તો 84 લાખ યોનીની જે વ્યવસ્થા થઈ એ અલ્ટિમેટલી આ જે આત્માનો જે સ્વભાવ ભોગવવાનો, અને એટલા માટે આ ભૌતિક જગતમાં એનો પ્રવેશ થયો, એટલા માટે 84 લાખ યોની થઈ. એટલે એવું બિલકુલ નથી કે મનુષ્યનો જન્મ બીજી વાર મનુષ્ય તરીકે થાય, તો એ વૈદિક સિદ્ધાંત ખોટો પડે, બરાબર. એટલે એ સમજવું જોઈએ શાસ્ત્ર મુજબ. તો હવે અર્જુનને ભગવાને ગયા વખતે કહ્યું કે ભાઈ તમો ગુણ વાળા નીચે જાય, અને રજો ગુણ વાળાની ગતિ શું થાય? 14મા અધ્યાયમાં ભગવાને કીધું રજો ગુણ વાળા ક્યાં જાય? મનુષ્ય યોનિમાં. રજોગુણ વાળા ત્યાં જાય જે સકામ કર્મો થાય. સકામ કર્મો એટલે જેમાં ફળની ઈચ્છા હોય, બરાબર, એવા જ્યાં કર્મ થાય એ જગ્યાએ થાય. તો કે ભાઈ પૃથ્વી લોક ઉપર જન્મ થાય, બરાબર, રજોગુણ વાળા. પણ એમાં પણ પ્યોર રજોગુણ હોવો જોઈએ, જે આપણે જોઈશું. રજોગુણમાં યજ્ઞ, રજોગુણમાં દાન, રજોગુણમાં તપ, બરાબર, આ બધું આગળ 17મા અધ્યાયમાં આવશે. એમાં તમો ગુણનું મિશ્રણ ના હોવું જોઈએ, પ્યોર રજોગુણ હોય. અને સત્વગુણ વાળાની ગતિ ક્યાં થાય? સત્વગુણ વાળા ક્યાં જાય? સ્વર્ગમાં. સ્વર્ગમાં. ઉપરના લોક, ખાલી સ્વર્ગમાં નહીં, 14 લોક છે. આપણી ઉપર તમે સમજો કે 6-7 લોક છે, આપણી નીચે 6 લોક છે, બરાબર.
તો આપણું સાતમું, આપણી ઉપર 6 લોક, આપણી નીચે 7 લોક છે. તો ઉપરના જે કઈ લોક છે ત્યાં ક્યાંય પણ ગતિ થઈ શકે, સત્વ ગુણમાં હોય. પછી કેટલું સત્વ ગુણ છે ને કેટલું એમાં સકામ જે કામના છે એના ઉપર ડિપેન્ડ કરતું હોય છે. બરાબર. ધારો કે કોઈ મુક્તિની કામના માટે પ્રયત્ન કરતું હોય, બરાબર, તો એ જનરલી એના ઉપરના લોકમાં પણ જઈ શકે, સ્વર્ગની ઉપર પણ જઈ શકે, જેમાં જનલોક છે, તપોલોક છે, જ્યાં ઋષિઓ રહેતા હોય, જ્યાં તપસ્વીઓ રહેતા હોય. બરાબર. ઓકે. તો આ બધા લોકમાં ગતિ થાય આવું ભગવાને કીધું. તો સ્વાભાવિક છે કે અર્જુનને પ્રશ્ન થાય તો ભગવાન એના વિશે થોડું સમજાવો ને, ઉપરના લોક, નીચેના લોક, અમે ક્યાં છીએ, તમે ક્યાં છો. હવે આમ તો આ અધ્યાય નું પૂર્વ બંધારણ આપણે છે ને એ 5મા અધ્યાયની શરૂઆતમાં ગોલોક ચાર્ટ મેં તમને ભણાવ્યો હતો, યાદ છે પ્રભુજી? 5મો અધ્યાય ને અત્યારે 15મો અધ્યાય, વચ્ચે 10 દિવસ જતા રહ્યા ને 1 દિવસની તમે રજા રાખી, 11 દિવસ જતા રહ્યા. 11 થી પહેલાનું ક્યાંથી યાદ હોય? તમે કાલ બપોરે શેનું શાક ખાધું હતું ઈ પૂછો તો ઈ યાદ ના હોય. હવે તમે 11 દી પહેલાનો ગોલોક ચાર્ટ પૂછો તો કેમ યાદ આવે? આવું થાય ને. બરાબર. પણ હવે 11 દી પહેલા ભણાવ્યો છે ગોલોક ચાર્ટ ને એનું પૂર્વ આ અધ્યાય ત્યાં ગોલોક ચાર્ટ એટલા માટે ભણાવ્યો હતો, ત્યાં ભગવાન એમ કીધું હતું જન્મ કર્મ ચમે દિવ્યમ, જે કોઈ મારું જન્મ કર્મ જાણી લે તો એનો પુનર્જન્મ ના થાય. તો જાય ક્યાં એ સમજાવવા માટે ત્યાં ભણાવી દીધો હતો. બરાબર. પણ એ ગોલોક ચાર્ટ ને થોડું ફરીથી મનોમંથન કરો, થોડું યાદ કરો. બરાબર. ભગવાન એ જ સમજાવી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકની અંદર એમ કે છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે, એના મૂળ ઉપરની તરફ છે, શાખા એની નીચેની તરફ છે, અને પાંદડા એના વેદ મંત્રો છે. અને આ જો કોઈ મનુષ્ય આ વૃક્ષને જાણી લે તો વેદોનો જ્ઞાતા છે. આમ જોઈ તો મૂળ ઉપર, શાખા નીચે, પાંદડા નીચે જાય છે, આ ઊંધું વૃક્ષ થયું. બરાબર. અને કોઈ આ ઊંધા વૃક્ષને જાણી લે તો વેદોનો જ્ઞાતા. આવું કેવું ભાઈ? આ ઊંધું વૃક્ષ જોયું છે ભાઈ તમે ક્યાંય? ઊંધું વૃક્ષ બોલો તારાબેન, ઊંધું વૃક્ષ ક્યાં જોયું? ક્યાંક તો જોયું હોય છે તમે તો. કબીરવડમાં. પાણીમાં પ્રતિ કબીરવડમાં ઊંધું વૃક્ષ છે, ઉપર મૂળિયા છે ને નીચે હાલે છે. કઈ નહીં જોયું પ્રભુજી. પ્રતિબિંબ. આપણે ક્યાંક તો ઊંધા જોયું લટકેલા, હશે. આપણે ઊંધા ક્યાંક તો લટકેલા જોયું હશે. પાણીનું પ્રતિબિંબ. પાણીમાં પ્રતિબિંબ. પ્રતિબિંબમાં જોયું. એટલે હા, તમે નાના હતા ત્યારે બહુ તોફાની નહોતા, એનો મતલબ એવો છે. તમે જોયું જ નથી તો પછી તો વિક્રમી પ્રભુ તમે જોયું છે કે નહીં ઊંધું વૃક્ષ કે? જોયું છે પ્રભુજી. આમ નાના હતા ત્યારે બી અને અત્યારે બી પ્રતિબિંબ જોયું છે. નાના હતા ત્યારે તો ઊંધા લટકીને જોતા હતા. એટલે બે રીતના ઊંધા વૃક્ષ તમને દેખાય. એક તો શાંત સરોવર હોય અને એમાં તમે દ્રષ્ટિ જોવો ને તો સામે કિનારેના વૃક્ષ હોય ને બધા અંદર ઊંધા દેખાય. અને તમે બધા હવે એટલા તોફાન કર્યા નથી, પણ મેં ને વિક્રમી પ્રભુએ અમે જોયા છે. મેં તો નાના હતા તો અમે ગમે ત્યાં ઊંધા લટકાણા તો અમને બધું બાકીનું ઊંધું દેખાતું. બરાબર. પણ આ બે પરિસ્થિતિમાં એક વસ્તુનું આપણને ભાન હતું. શું? તો કે જે દેખાય છે ને એ ખરેખર સાચું નથી. બરાબર. જે દેખાય છે એ સાચું નથી, કારણ કે જે પાણીમાં દેખાય પરાવર્તન છે, ઓરિજિનલ વૃક્ષ તો સીધું છે ઉપરની સાઈડમાં. અને હું ઊંધો લટકાણો એટલે મને ઊંધું દેખાય, પણ હું ઊંધો છું, વૃક્ષ સીધું છે. આ બે વસ્તુ, બે પરિસ્થિતિમાં આપણને આ વસ્તુનું ભાન હતું. ભગવાન એક ઉદાહરણથી આપણને સમજાવવા માંગે છે કે આપણે ક્યાં છીએ. વૃક્ષ ગોલોક ચાર્ટમાં તમે જોયું કે આપણે બધા ગોલોક ધામની અંદરથી ભોગની કામના સાથે આ જગતમાં આવ્યા. તો સૌ પ્રથમ ગર્ભોદક્ષાએ વિષ્ણુજીના નાભીમાંથી કમળ પ્રગટ થયું અને કમળ ઉપર બ્રહ્માજી બિરાજમાન થયા. અને એ બ્રહ્માજી એની નીચે 14 લોકની રચના કરી. એટલે આપણું મૂળ ક્યાં છે? આ જગતમાં આવ્યા તો આપણું મૂળ આમ જોઈએ તો બ્રહ્મા. બરાબર ને? બ્રહ્માજીના આપણે સંતાનો કહેવાય, કારણ કે પ્રથમ જીવ એ છે ને ત્યાંથી આપણે બધા આવ્યા. તો મૂળ આપણું ઉપર છે અને ધીમે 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 આપણે નીચે આવીએ છીએ. Just a minute. ઓકે. તો મૂળ આપણું ઉપરની સાઈડમાં બ્રહ્માજી, અને ધીમે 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 નીચે અલગ અલગ લોકની રચના થઈ. બરાબર. અને ધીમે ધીમે આપણે ઉપર નીચે આમાંથી થયા જ રાખીએ છીએ. જે કોઈ આ વૃક્ષને સમજી જાય ને કે ભાઈ આ વૃક્ષ એટલે તો કે આ 14 લોક છે, આને બરાબર સમજી જાય કે ભાઈ આ તો ભૌતિક જગતમાં જ છે. બરાબર. આની બહાર નીકળવાનું છે. આને કોઈ સમજી જશે ને તો એ વેદોનો જ્ઞાતા છે. ઊંધા વૃક્ષને આપણે સમજી જવાનું છે. બરાબર. તો
એક સરસ મજાની બીજી અહીંયા એનાલોજી આપેલી છે કે બે નાની નાની ટેકરી છે, વચ્ચે નાનો બ્રિજ છે, બરાબર. અને હવે કોઈ અહીંયા વચ્ચે આ પુલ ઉપર ઉભા રહીએ, લાકડાના પુલ ઉપર, તો ત્યાં બહુ આનંદ આવે, મજા આવે, કારણ કે દ્રશ્ય બહુ સરસ મજાનું દેખાતું હોય અને ઠંડો પવન આવતો હોય, બરાબર. પણ એક વસ્તુ તમે જોવો કે વરસાદ પડશે, તડકો પડશે, તો અહીંયા બહુ તકલીફ પડશે. તો બેટર ઓપ્શન એ છે કે અહીંથી ચાલીને આ ઘરમાં જતું રહેવું. સેફટી અહીંયા મળશે, ટાઢથી, તડકાથી, વરસાદથી, વાવાઝોડાથી. એટલે આ બ્રિજ છે ને, એ મનુષ્ય જીવન છે આપણું. આ 84 લાખ યોની છે. આ વૈકુંઠ છે, આ બાજુ જે ઘર છે. વૈકુંઠમાં પહોંચવા માટે આ 84 લાખ યોનિઓમાં એક સમયે એવું પ્રાપ્ત થાય કે બ્રિજ બને. બ્રિજ એટલે મનુષ્ય જીવન છે, જે સ્વયં પ્રહલાદ મહારાજ છે શ્રીમદ ભાગવતમ ની અંદર કહે છે કે આ મનુષ્ય દેહ છે દુર્લભ છે, મનુષ્ય દેહ પ્રાપ્ત થવો દુર્લભ છે. ઉપનિષદનું એક ઉદાહરણ પણ મેં તમને આની પહેલા આપ્યું હતું કે ઉપનિષદ પણ એક એનાલોજી સાથે સમજાવે છે કે મનુષ્ય દેહ કેટલો દુર્લભ છે, ખૂબ દુર્લભ છે મનુષ્ય દેહ, બરાબર. જે બ્રિજ છે, બરાબર, જે જોડાણ છે, જે પ્રાપ્ત કરવા માટે, વૈકુંઠમાં જવા માટે, ભગવાનના ધામમાં. કારણ કે મનુષ્ય જીવનનો અલ્ટિમેટલી ઉદ્દેશ્ય શું છે, બરાબર, તો કે ભગવત ધામ જવું, બરાબર. એકચ્યુઅલી મનુષ્ય યોની જ એટલા માટે મળે છે, પણ આપણને એવું છે કે ના, મને મજા કરવા માટે, પૈસા કમાઈશું, ભોગ ભોગવીશું, ખૂબ આનંદ કરીશું, આના માટે. તો આ 4 વસ્તુ, આની પહેલા વાત થઈ છે, પ્રભુપાદ ઉપનિષદના તાત્પર્યમાં આપ્યું છે, આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. આ 4 વસ્તુ માટે આપણે, બરાબર, સવારથી લઈને રાત સુધી પ્રયત્ન કરીએ છીએ, બરાબર. તો આ 4 વસ્તુ તો કૂતરાની યોનિમાં છે, વંદાની યોનિમાં છે, અને માખી, મચ્છર, જે કઈ કે બધી યોનિમાં 4 વસ્તુ છે. એ લોકો સૂવે છે, એ લોકો ખાય છે, એ લોકો પોતાના ઘોંસલા બનાવે છે, એ લોકો સંતાન પ્રાપ્તિ કરે છે. આપણે આ 4 જ વસ્તુ કરીએ છીએ. 5મી વસ્તુ વિશે આપણે વિચારતા નથી. ગઈકાલે ક્લાસ બંધ હતો, કારણ કે મારા નાનીમાં ધામમાં ગયા, બરાબર, એટલે ઇમરજન્સીમાં જવાનું થયું. તો હું ગયો, તો ઘણા બધા લોકો, તમને બધાને ખબર છે, આવે, મને વાતો કરતા હોય, કોઈના મોઢામાં ભગવાનનું નામ ના હોય, કાંઈ નહીં. આપણે તો જનરલી જાય તો આપણે એમ થાય કે આપણે જપ કરીએ, અને જે કઈ આત્મા છે એને આપણે ભગવાનનું નામ અર્પણ કરીએ. તો હાથમાં બીડ બેગ હોય, તો 2 જણાએ તો મને એવું પૂછ્યું કે હાથમાં શું લાગ્યું છે તમને, કે આ પ્લાસ્ટર આવ્યું છે, મને કે હાથમાં શું લાગ્યું. પછી આમ કાઢીને બતાવવું પડે કે ના ના, આ માળા છે, જપ કરું છું. એક વ્યક્તિ બહુ ભણેલ ગણેલ મારી પાસે આવીને બેઠા, મને કે શું કરો છો? હાથમાં માળા હતી. હું તો જપ કરતો હતો, બાકી બધા એનું કામ કરતા હતા, હું તો જપ કરતો હતો. મેક્સિમમ રાઉન્ડ થાય એટલે આપણે ટ્રાય કરીએ. જપ કરતો, મને બાજુમાં આવીને કે તમે યાર ડોક્ટર છો, આટલું ભણેલ ગણેલા સર્જન છો, તમે ક્યાં ઘૂસી ગયા છો? મને કે, મને થોડું આશ્ચર્ય થયું, આ ઘૂસી ગયા એટલે રામ અને કૃષ્ણનું નામ હું તો લઉં છું, આ કઈ બેઠો બેઠો હું સ્મોકિંગ કરતો નથી, બેઠો બેઠો હું કઈ દારૂ પીતો નથી. ઘણા આજુબાજુમાં તમને એવા મળશે જે તમાકુ ચોરી રહ્યા છે, જે માવા ખાઈ રહ્યા છે, અને મોટા ભાગના માણસોના હાથમાં મોબાઈલ છે કે જેમાં ફાલતુ રીલ્સ ને સ્ક્રોલ કરી રહ્યા છે. ત્યાં આપણે કોઈને એવું નથી કહેતા કે તું આમાં ઘૂસી ગયો છે, આ રીલ્સ જોવામાં, કે આ માવા ખાવામાં, આ તમાકાના વ્યસનમાં તું ઘૂસી ગયો છો. અને એક વ્યક્તિ ભગવાનનું નામ લે છે, ત્યાં જઈને આપણે એમ કહીએ છીએ કે તું આટલો બધો ડોક્ટર બનીને ભણેલ ગણેલ ક્યાં ઘૂસી ગયો છો? આપણે એમ થાય શું જવાબ દેવો, બરાબર. એક પણ વ્યક્તિના મોઢામાં ભગવાનનું નામ નથી. બધાને ઉતાવળ છે કે ભાઈ કાઢો કાઢો કાઢો, જલ્દી લઈ જાઓ, બધાને ઉતાવળ છે, બરાબર. બધા બિઝી છે, કોઈને સમય નથી. સ્મશાને લઈ જાય અને એ ડેડ બોડી બળી જાય ને એટલી વાર ઊભું રહેવા માટે પણ કોઈને સમય નથી, બરાબર. જ્યારે આવા પ્રસંગો આપણા જીવનમાં આવે અને આપણે જોઈએ, ત્યારે આપણે ખરેખર આ સમાજની આપણને વાસ્તવિકતા ખબર પડે. માણસો પોતાના સ્વાર્થ, સમાજમાં કહેવાય કે મારું નામ રહે, સમાજમાં મારો વ્યવહાર સચવાઈ જાય, બસ આટલા હોય. બાકી એને કોઈ લેવા દેવા નથી કે આ મરનાર વ્યક્તિની ગતિ માટે હું કોઈ પ્રયત્ન કરું, એને કાંઈ લેવા દેવા. કોઈ ધૂન કરવી, કીર્તન કરવી, એને કાંઈ લેવા, કારણ કે એને ખબર જ નથી કે આપણે ઊંધા વૃક્ષમાં છીએ. કોક દીક ભગવદ ગીતા વાંચે તો ખબર પડે ને કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, બરાબર. એટલે આપણને જો આ સુકૃતિ પ્રાપ્ત થઈ હોય ને, શ્રી પ્રભુપાદજીના આશીર્વાદ પ્રાપ્ત થયા હોય ને, બહુ મોટી વાત છે કે 500 માણા બેઠા હોય અને એમાં તમે એકલા બેઠા બેઠા તમે જપ કરતા હોય, મતલબ તમે ઊંધા પ્રવાહમાં ચાલો છો.
આખી ઘૂઘવાતી નદી હાલી જાય છે ને તમે ઊંધા તરો છો, અને તોય તમને બિલકુલ ડર નથી લાગતો. બાકી બહુ બીક લાગે, સમાજની વચ્ચે બેસવું ને એમ થાય કે બધા કરે ને એમ જ કરવું છે, આપણે આમાં કઈ ઊંધું ચલાય નહીં. પણ જયારે શાસ્ત્ર તમારા ક્લિયર હોય અને ગુરુ મહારાજ તમારા ખૂબ બળવાન હોય અને એનું તમને શરણ મળ્યું હોય, ત્યારે તમને ખબર પડે કે નહીં, આપણે બરાબર છે, આપણે જે સિદ્ધાંત મુજબ ચાલીએ છીએ બરાબર છે, બાકી ગામને જે કરવું હોય તે કરે. બરાબર. તો એવા ગુરુ મહારાજ નું તમને મને શરણ પ્રાપ્ત થયું, બહુ આપણે નસીબદાર છીએ. ઓકે, તો અહીંયા ભગવાન સ્વયં સમજાવે છે કે આપણે ઊંધા વૃક્ષમાં છીએ, બ્રિજ ઉપર છીએ. આ બ્રિજ ઉપર મજા તો આવે, પણ જેવો પવન આવે ને બ્રિજ હાલક ડોલક થાય. એમ તમારું મારું હાલક ડોલક ચાલુ છે. ક્યારેક કોરોના આવે, ક્યારેક સુનામી આવે, ક્યારેક ભૂકંપ આવે, અને આપણો આ બ્રિજ છે એમાં સતત હાલક ડોલક ચાલુ છે, સતત આ બ્રિજ છે એ હલે છે. બરાબર. પણ જો પ્રભુપાદ જેવા કોઈ આચાર્ય આવે ને, બરાબર, તો એ બ્રિજ ઉપર દોરડું ફેંકે, પકડી લે દીકરા, પકડી લે, ચિંતા ના કર, હું બેઠો છું ભાઈ આ બાજુ. બરાબર. એમ કે બરાબર, દોરડું પકડી લે, હું બેઠો છું, ડોન્ટ વરી માય, આવી જા ધીમે ધીમે. પ્રભુપાદ અમેરિકા ગયા અને બધાને હરિનામનું દોરડું આપ્યું, બધાને ઉગારી લીધા. પ્રભુપાદે ત્યાં સુધી કીધું તમે 16 માળા કરો, 4 નિયમનું પાલન કરો, ચિંતા ના કરો. વૈકુંઠમાં મેઇન ડોરેથી તમને એન્ટ્રી નહીં મળે ને, પાછળના દરવાજેથી હું તમને એન્ટ્રી આપીશ. કારણ કે એ પોતે આવેલા જ વૈકુંઠમાંથી, એને ખબર છે કે વૈકુંઠના દરવાજા કેટલા છે, ક્યાંથી એન્ટ્રી થઈ શકે અને કેવી રીતના હું એન્ટ્રી અપાવી શકીશ. બરાબર, ખબર છે. અને ગુરુની કૃપા વગર, ભગવાનના પરમ ભક્તોની કૃપા વગર કોઈ દિવસ ભગવત ધામ પ્રાપ્ત ના થાય. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. તમે એકદમ ભૌતિક રીતના પણ વિચારો ને, લોજિકલી, તો તમારા ગામનું ધારાસભ્ય હોય ને, એને તમારે મળવું હોય ને, તોય તમારે ચપરાસી પાસે એની અપોઇન્ટમેન્ટ લેવી પડે. અને ચપરાસી તમારી યારે થોડું કે એની લગાવ હોય તો એને કંઈક તમને અપોઇન્ટમેન્ટ આપે, બાકી મળી ના શકે. પ્રાઇમ મિનિસ્ટરની વાત તો બહુ દૂર છે. ક્યારેક ટ્રાય કરજો અપોઇન્ટમેન્ટ લેવા માટે પ્રાઇમ મિનિસ્ટરની, મળે કે નહીં મને કહેજો. બહુ અઘરી વસ્તુ છે. તો આ ભૌતિક જગતના સામાન્ય ધારાસભ્ય, સંસદ સભ્ય કે પ્રાઇમ મિનિસ્ટરની અપોઇન્ટમેન્ટ આપને ના મળતી હોય, બરાબર, એમના નીચેના અધિકારી દ્વારા, તો ભગવાનની અપોઇન્ટમેન્ટ આપણને કેવી રીતના મળશે? એમના અધિકારી પુરુષ દ્વારા. એટલે ભગવાને કીધું છે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. બરાબર, મારા અધિકારી પુરુષ પાસે જા, એવમ પરંપરા પ્રાપ્તિમ, પરંપરામાંથી જ્ઞાન પ્રાપ્ત કર, ભક્તો અસીમે સખા ચેતી, એ યોગ્યતા અર્જિત કર, અને પછી તો કે તું મને તત્વતઃ જાણી શકીશ, અને પછી તો કે તું મારા ધામમાં આવી જઈશ. બરાબર. તો આયા જે કઈ છે એ ઊંધું છે, પરાવર્તન છે. બરાબર, જે કઈ આપણે જોઈ રહ્યા છે પરાવર્તન છે, આપણું ઓરિજિનલ એડ્રેસ નથી. તમને મને એમ થાય કે આ મારું ઘર, બરાબર, મારી જમીન, બરાબર, મારો સમાજ, આ તો પૂર્વજન્મના તમારા ને મારા કર્મના કારણે આપણને એક સમાજ, એક દેશ, એક જાતિ, બરાબર, એક સમુદાય, સંપ્રદાય, પત્ની, બાળકો, વોટેવર પ્રાપ્ત થયું. એ તો પૂર્વજન્મના કર્મ પ્રમાણે. તમે સત્વગુણમાં કર્મ કર્યા હોય તો આ વખતે તમને સત્વગુણી ફેમિલી મળે, રજોગુણમાં હોય તો રજોગુણી, તમોગુણમાં વોટેવર, એ પ્રમાણે તમને કર્મ પ્રમાણે તમારું ફેમિલી, મિત્ર મંડળ તમને પ્રાપ્ત થાય. પણ આ શાશ્વત નથી. બરાબર. કારણ કે આવા તો તમારા મારા હજારો, કરોડો, અબજો જન્મ થઈ ગયા છે, તમારા મારા આવા હજારો ફેમિલી બની ચુક્યા છે, કરોડો ફેમિલી આપણે બનાવી ચુક્યા છીએ. એ તો આ વખતે આપણે ભારતમાં જન્મ થયો છે, બરાબર. આ બ્રહ્માંડમાં આપણે તો કેટલા અલગ અલગ બ્રહ્માંડમાં ફરીને આવ્યા છીએ, અલગ અલગ યોનિઓમાં છે ને. તો ઓરિજિનલ એડ્રેસ આપણને જયારે ખબર પડે શાસ્ત્ર વાંચીએ તો, અને એ પ્રભુપાદ સમજાવી શકે. બાકી અહીંયા બરાબર ધીમે ધીમે તમે જો હડપ્પા સંસ્કૃતિ ના અવશેષો આજે આપણે શોધીએ તો એ પણ મળી રહ્યા છે. આખા નગરો મળે. એક સમય ધમધમતી તક્ષશિલા, નાલંદા યુનિવર્સિટી પણ મળે, જે આજે છે નહીં. બરાબર. આપને એમ થાય કે મારું ઘર, મારો સમાજ, આ બધું એક દિવસ ફરીથી નાશ થઈ જવાનું છે. જગત કેવું છે? અનિત્ય, અશાશ્વત, પરાવર્તન. આપણને એમ થાય કાંઈ જ બહુ મજા છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? કેવી રીતના તમને મજા આવશે? ગરડા થશો, બીમાર થશો, આ તો કઈ ને કઈ ચાલુ. કારણ કે દુઃખાલયમ અશાશ્વતમાં જગતની ઉપર લેબલ મારેલું છે દુઃખાલયમ, અને એનો સ્વભાવ છે, અને એ તો હંમેશા મળશે. બરાબર ને? તો આગળ જોઈએ, ભગવાન સમજાવે છે કે આ વૃક્ષની જે શાખા ઉપરની તરફ જાય છે, નીચે પણ પ્રસરેલી છે. મતલબ ક્યારેક આપણે ઉપર જઈએ છીએ અને સ્વર્ગમાં દેવી દેવતાઓ પણ આપણે બનીએ છીએ, અને એનાથી ઉપર પણ ક્યારેક જઈએ છીએ, અને ક્યારેક એ શાખા નીચે પણ જાય તો આપણે બધા નરકના આટા પણ મારી આવ્યા છીએ, તમે ને હું.
આ તો ભગવાનની કૃપા છે કે 15માં આજના અધ્યાયમાં ભગવાન કહેશે 15મા શ્લોકમાં કે ભાઈ હું તમને ભૂલવાડી પણ દઉં છું, અપોહનમ ચ. કારણ કે અમુક વસ્તુ ભૂલવી પણ સારી જીવન, જે આપણે ચર્ચા કરીશું, આપણને યાદ નથી, બરાબર, પણ જ્યારે સત્વગુણ રજોગુણ તમોગુણ નું આવરણ હટે ત્યારે આપણને બધું યાદ આવે, હું ખોટી જગ્યાએ ફસાઈ ગયેલો છું, બરાબર. તો સાચો રસ્તો શું છે? આમાંથી બહાર નીકળવું. ભગવાન કહે છે તો કે ભાઈ શાખા ઉપર જાય અને શાખા નીચે પણ જાય, અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે. શું કામ ભાઈ? આ 84 લાખ યોનિઓ અને ઉપર નીચે આપણે આપણું વૃક્ષ મોટું જ કરતા જાય છે. એક જન્મ થયો એમાં કર્મ કર્યા, બીજો જન્મ થયો એમાં કર્મ કર્યા, ત્રીજો જન્મ થયો એમાં કર્મ કર્યા. ટૂંકમાં ડાળમાંથી ડાળ એમાંથી નીકળતું જાય. ઓલું તમે હમણાં તમે વાત કરી કબીરવડ, તમે કબીરવડ ગયા હશો તો આજે પણ તમે જાઓ તો એનું મૂળ થળ તમે શોધી નથી શકતા. એનું મૂળ જે ઓરિજિનલ થળ છે આપને મળે એમ જ નથી, કારણ કે એ વડમાંથી જે આગળ વડવાયો નીકળી એ પાછી નીચે ગઈ અને એ ત્યાં રોપિત થઈ ગઈ અને એ પાછું થળ બની ગયું, બરાબર. એમાંથી પાછા નવા મૂળ, વળી બાજુમાં બીજું થળ બન્યું, એમાંથી પાછું વળવાયું. આ ક્રમ કેટલાય વર્ષોથી ચાલુ છે. આજે તમે જાઓ તો વિશાળ વટવૃક્ષ છે, તમને ખબર જ ના પડે આનું ઓરિજિનલ જે થળ છે એ કયું, કે જ્યાંથી આ પ્રગટ થયું. આપણને બધાને ખબર નથી પડતી કે ઓરિજિનલ આપણું મૂળ ક્યાં, કે જ્યાંથી આપણે પ્રગટ થયા છીએ, અને આપણે આવવાનું કારણ શું એ આપણને ખબર પડતી નથી, આપણે સમજી નથી શકતા. આપણે આ જાણવાનું છે, બરાબર. તો આ 3 ગુણો, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, જે આપણે 14મા અધ્યાયમાં ભણી, એના દ્વારા આપણને 84 લાખ યોની મળે છે, કારણ કે એના આ વૃક્ષ એ જ મોટું કરે જાય છે. અને એની જે ડાળખીઓ, વૃક્ષ કોઈ પણ મોટું થાય શેના દ્વારા? ડાળખી દ્વારા, બરાબર. એ ઇન્દ્રિયના વિષયો છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ નીચે તો તમને આપવામાં આવશે જ, પણ ઇન્દ્રિય તો તમારા હાથમાં છે ને, બરાબર. આ ઇન્દ્રિયોને જેટલું તમે પોષણ આપશો એટલી તમારી ડાળખી મોટી થશે, બરાબર. અને આ વૃક્ષ ધીમે ધીમે મોટું થાય. આ વૃક્ષના મૂળ નીચે જાય, ક્યારેક નરકની યોનિ આપને પ્રાપ્ત થાય, અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. નીચે બરાબર. તો આગળ ભગવાન કહે છે કે રસ્તો શું? કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. તમે ગમે એટલા પ્રયત્ન કરો પણ સાચું વૃક્ષની અનુભૂતિ આ જગતમાં ના કરી શકાય. ક્યારે આ વાસ્તવિક વૃક્ષની અનુભૂતિ કરી શકાય? જ્યારે તમે કોઈ સાચા ગુરુના શરણે જાઓ, જે પરંપરામાં હોય, 4 મુખ્ય પરંપરામાં, અને શરણાગતિના ભાવ સાથે એની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરો તો એ તમને અનુભૂતિ કરાવી શકે. બાકી કોઈ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે, આનો અંત ક્યાં છે, આનો આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિનું શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. આ વિરક્તિનું શસ્ત્ર એ ભગવાન આપણને એકચુઅલી સલાહ આપે છે કે તમે વિરક્તિનું શસ્ત્ર, વૈરાગ્ય, વિરક્તિ, એકચુઅલી જે વૈરાગ્ય એડવાન્સ ફોર્મ છે, વિરક્તિ એ એડવાન્સ ફોર્મ છે વૈરાગ્ય. તો કોણ આપી શકે આપણને? જે સાચા ગુરુ હોય આપણને 4 નિયમો આપે, એ આપણને ધીમે ધીમે વિરક્તિ આપણામાં ડેવલપ કરાવે. તમે લોકો ગઈકાલે મેં તમને વાત કરી હતી, તમે આ બધા ક્લાસ એટેન્ડ કર્યા અને તમારા જીવનમાં એવા શું ફેરફાર થયા? તો તમે ઘણા બધાએ તમે તમારું શેર કર્યું કે ભાઈ ઘણા બધા કે મારા પાન માવા છૂટી ગયા, ઘણા કે મારા ગુટકા છૂટી ગઈ, ઘણા કે ભાઈ ચા છૂટી ગઈ, કોફી છૂટી ગયું, ઘણા બધા કે ભાઈ ટીવી ની સિરિયલો છૂટી ગઈ, ઘણા કે ન્યૂઝપેપર છૂટી ગયા, ઘણા બધા કે પ્રજલ્પ છૂટી ગયો, ફાલતુ વાતોમાં જે સમય જતો હતો એ છૂટી ગયો, બરાબર. ઘણા બધા ચર્ચા કરતા હતા. કાલે ભક્તિ શાસ્ત્રીનો ક્લાસ હતો પરમ દિવસે, એમાં પણ સેમ ટોપિક હતો, ત્યાં પણ અમે ચર્ચા કરતા હતા. ઘણા બધાએ ઘણું બધું શેર કર્યું. ભાઈ ઇસ્કોનમાં આ બધા ક્લાસ એટેન્ડ કર્યા પછી જીવનમાં શું પરિવર્તન આવ્યું, બરાબર, શું શું એવું ખરાબ હતું જે છૂટી ગયું. તો આ વિરક્તિનું શસ્ત્ર ધીમે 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 આપણું ડેવલપ થઈ રહ્યું છે. જેમ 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 સાચું જ્ઞાન પ્રાપ્ત થાય ને, જો હંમેશા યાદ રાખવું કે કોઈ પણ કથામાં તમે બેઠા હોય અને કથા સાંભળીને આ ભૌતિક જગત પ્રત્યે તમને વિરક્તિ ના આવે ને, તો સમજજો કે આ કથા કરનાર અને આ કથા એ બે આપણા કામની નથી, બરાબર. કારણ કે સાચી કથા એ છે કે જે કથા સાંભળીને તમને એવું થાય કે હું એક ખોટો આ જગતમાં ફસાણો, મારે ભગવત ધામ જવું છે, કારણ કે હું તો કૃષ્ણનો દાસ છું, બરાબર. અલ્ટિમેટલી કથાનો સાર આ જ છે કે જે તમને તમારું સ્વરૂપ બતાવે, તમને તમારું. બાકી અત્યારે મોટા ભાગના તમે જો લેક્ચર ચાલે, સેશન ચાલે,
એ કેવી રીતના તમને ભૌતિક જગતમાં ઘુસાડી દેવા, આની ચર્ચા ચાલે. મોટિવેશન એવા એવા આપવામાં આવે, બરાબર, કે તમે કેવી રીતના વધુમાં વધુ માયામાં ફસાઈ જાઓ, કેવી રીતના તમને ભૌતિક જગતમાં વધારે આસક્તિ થાય. ઇવન કહેવાતા અમુક એવા સંપ્રદાયો છે, એના ક્લાસમાં આખો 3 કલાકનો ક્લાસ પૂરો થાય કે કૃષ્ણ ના આવે, આખા ક્લાસની અંદર કે ભગવાનનું નામ ના આવે, આખા ક્લાસની અંદર તમને ભગવાનનું નામ લેવું, ભોગ લગાડવો, આ કોઈ ચર્ચા જ ના આવે. સાસુ વહુની ચર્ચા હોય, બરાબર, ઘરમાં વહુએ કેમ રહેવાનું, સાસુનું વર્તન કેવું હોવું જોઈએ, બરાબર, દીકરાનું પિતા, આ બરાબર છે એ બધું, પણ એ બધું તમે આપો, પણ એને કૃષ્ણ આપી દો, તેને શીખડાવવું નહીં પડે કે એક વહુએ સાસુ સાથે વર્તન કેવી રીતના કરવું, બરાબર, એક સાસુએ એની વહુ સાથે વર્તન કેવી રીતના કરવું, બરાબર, જે બિલાડાની જેમ બાંધતા હોય છે, પણ એને ખબર પડી જાય કે ભાઈ આ મને મારી સાસુ મળી છે, બરાબર, એ મારા પોતાના કર્મ મારી સામે પ્રગટ થયા છે, બરાબર. કોઈ સાસુને વહુ માથા ભારે વહુ મળી છે, બરાબર, પણ એ સાસુ કૃષ્ણ ભાવનામૃત હોય તો એને ખબર પડી જશે સાસુ કે મારા પોતાના કર્મ મારી સામે પ્રગટ થયા છે અને આ સારું કર્યું છે, કારણ કે મારા કર્મ કપાઈ જાય ને, નહીતર આ કર્મ ભોગવવા પાછો જન્મ લેવાનો વરી, બરાબર, જેટલી હેરાન કરવી એટલી કરી લે ભાઈ, મારા કર્મ કપાઈ જાય, બરાબર ને, કઈ ઓટોમેટિક તો થયું નથી, હા, કે તમારી ઘરે એવી વહુ આવી ગઈ ને તમને હેરાન કરે, કાંઈ ઓટોમેટિક નથી, તમારા પોતાના જ કર્મ તમારી સામે પ્રગટ થાય છે. કૃષ્ણ ભાવનામૃતમાં આવો તો આ ફાલતુ બીજી ચર્ચા કરવાની જરૂર નથી, કૃષ્ણ તમે આપો એટલે બાકી બધું બાય પ્રોડક્ટ, બરાબર. એટલે આ મહત્વની વસ્તુ છે કે જ્યારે તમે કથા સાંભળો તો ભૌતિક જગત પ્રત્યે તમને થોડુંક પણ વૈરાગ્ય આવે, થોડુંક પણ વિરક્તિ આવે તો સમજવું કે કથા કરનાર અને જે કથા છે બે આપણા માટે કામની વસ્તુ છે, કારણ કે ભગવાન આખી ભગવદ ગીતામાં કેટલી વખત કીધું છે કે આ જગત દુખાલયમ છે, અશાશ્વત છે, અહીંયા રહેવું ના જોઈએ, ફરીથી તમે આવી જાઓ, અહીંયા શું કામ છો, કેટલી વખત કહે છે, ને છતાંય કોઈ એમ કે ના ના આ જગતમાં બહુ મજા છે, તો સમજવું કે આ વૈદિક શાસ્ત્રની વિરુદ્ધનું પ્રવચન ચાલે છે, બરાબર. તો ભગવાન કહે છે કે વિરક્તિનું શસ્ત્ર ક્યાંથી મળે, મેં કીધું તમને વિરક્તિનું શસ્ત્ર, અને આ શસ્ત્ર વડે એવા સ્થાનની શોધ કરવાની છે જ્યાં ગયા પછી પાછું ના આવવું પડે. તો આમ તો 8મા અધ્યાયમાં જ્યારે પ્રલય સર્જન પ્રલયની વાત થતી હતી ને, તો ભગવાને અર્જુનને કહ્યું કે અર્જુન, બ્રહ્માજીના લોકથી લઈને નીચેના બધા લોક સુધી સર્જન, પ્રલય, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ બધી મગજમારી ચાલુ, બરાબર, અને સ્વર્ગમાં જઈશ તોય પાછું આવીશ, નરકમાં જઈશ તોય પાછું આવીશ ને મનુષ્ય બનીશ, અને તું બ્રહ્મા બની જઈશ તોય પાછો પડીશ ને મનુષ્ય બનીશ. આ ક્રમ ચાલુ છે, બરાબર, આ ક્રમ ચાલુ છે. શાસ્ત્રમાં તમે જુઓ તો ઇન્દ્ર એક વખત ડુક્કર બન્યા છે, સ્વયં ઇન્દ્ર, જે દેવી દેવતાઓની આપણે પૂજા કરીએ, આપણા આરાધ્ય, આપણા કુળદેવી હોય, એના જે રાજા છે ઇન્દ્ર, એ એક વખત શ્રાપના કારણે ડુક્કર બન્યા છે પૃથ્વી લોક ઉપર. તો આ સતત ચાલુ છે. ડુક્કર એટલે નીચલામાં નીચલી યોની, અને ઇન્દ્ર એટલે સારામાં સારી યોની, ઉપર નીચે આપણે બધા આ બધું કરી ચૂક્યા છે અને હજી આપણે કરી રહ્યા છીએ. ઓકે, તો હવે એવી જગ્યાની શોધ કરો જ્યાં ગયા પછી પાછું જ ના આવવું પડે. ભગવાન 8મા અધ્યાયમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો તો ભગવાન તમે આ સર્જન પ્રલયની વાત કરો તો એવી કોઈ જગ્યા તો કયો જ્યાં મગજમારી જ ના હોય, સર્જન ના હોય, પ્રલય ના હોય, આ માથાકૂટ ના હોય. ભગવાને કીધું યસ અર્જુન, એવી એક જગ્યા છે, બરાબર, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. 8મા અધ્યાયના શ્લોકના 2 પદ હું બોલું છું, બરાબર, ગોતી લેજો કયો શ્લોક છે. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. 8મા અધ્યાયમાં કીધું કે અર્જુન, મારું એક જ ધામ એવું છે અર્જુન કે જ્યાં ગયા પછી કોઈ પાછું આવવાનું રહેતું નથી. અચ્છા, ત્યાં જઈને શું કરવાનું? ત્યાં જઈને ભગવાન પોતે કહે છે કે ત્યાં ગયા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, જેમનાથી અનાદિકાળથી બધી વસ્તુનો આરંભ થાય છે. આ આખું જગત છે, બરાબર, ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત હોય, એના રચયિતા, એને ઉત્પન્ન કરનાર એક જ છે. કોણ? તો કે અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. 10મો અધ્યાય 8મો શ્લોક, જેમાં સ્વયં ભગવાન કીધું. બ્રહ્માજીએ બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં 5.1માં કીધું ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બધા જ કારણોના એકમાત્ર કારણ, એનું નામ ગોવિંદ. બરાબર, તો આપણે ગોવિંદના શરણમાં જવું છે, જ્યાં તમને મને શ્રીલ પ્રભુપાદજી લઈ જઈ રહ્યા છે, બરાબર. પ્રભુપાદના પુસ્તકો વારંવાર વાંચો. હવે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતની આપણે ચર્ચા કરીએ છીએ તો બેનો તફાવત શું છે જાણી લઈએ.
બરાબર. તો આધ્યાત્મિક જગત કાયમી છે. જેમ ભગવાને કીધું ત્યાં ગયા પછી પાછું આવવું ના પડે. અર્જુન ત્યાં સર્જન પ્રલય નથી. 8મા અધ્યાયમાં વાત છે. જ્યારે ભૌતિક જગતમાં સતત ચાલે છે, કારણ કે આ વાસ્તવિક તો છે પણ કેવું અસ્થાયી છે. અહીંયા વારંવાર ભૂકંપ આવે, સુનામી આવે, કઈ ને કઈ સતત પ્રોબ્લેમ ચાલુ રહે છે. તમે જુઓ સતત કંઈક ને કંઈક માથાકૂટ ચાલે છે. કોરોનાની પહેલી લહેર આવે, બીજી આવે, ત્રીજી આવે, નવો વેરિયન્ટ આવે, કઈ ને કઈ ટેન્શન માંથી આપણે બહાર જ નથી નીકળી શકતા. બરાબર, કઈ ને કઈ. પછી ભગવત ધામમાં સાચો પ્રેમ પ્રાપ્ત થઈ શકે. આયા તમે વિચાર કરો તો નજર આજુબાજુમાં દોડાવો કે જે સાચો પ્રેમ લાગતો હોય આગળ જતા, બરાબર, મોટા ભાગે અત્યારે ખાસ તો હજી આગળ જે સંબંધો થતા ને, આપણા બાપ દાદાઓના જે સંબંધો થયા ને, એ સંબંધોનો બેઝ હજી સત્વગુણ હતો તો વાંધો નહોતો. કારણ કે દાદા મળી લેતા, નક્કી કરી લેતા તારી દીકરી મારો દીકરો, બરાબર. આ દીકરાને ખબર ન હોય, બરાબર, કે બાપા મારું જે નક્કી કરી એવા છે, બરાબર. લગ્નમાં પહેલી વખત બે જે વર વધુ છે એકાબીજાનું મોઢું જોઈ શકે, એમાં ત્યારે તો લાજ કાઢેલી હોય એટલે ત્યારે દર્શન ના થાય. ઘરે આવે ત્યારે પહેલી વખત દર્શન કરે કે ભાઈ આમાં હું નીકળું, ઓલું સ્ક્રેચ કરો ને પછી એમાં હું નીકળે, પછી ઘરે જઈને ખબર પડે કે હું નીકળું, બરાબર. અને અત્યારના સંબંધો, કારણ કે સત્વગુણો બેઝમાં માતા પિતાનું માન સન્માન જળવાતું, બરાબર, વૈદિક નિયમોનું પાલન થતું, બરાબર. અને વૈદિક મર્યાદાથી લગ્ન થતા તો લગ્નના મંત્રોચ્ચારમાં બ્રાહ્મણો પણ એટલા શુદ્ધ હતા કે મંત્રો એટલા સરસ ભણી અને એ જે વ્યક્તિ, જે લોકો છે, એ પણ એ લગ્નના જે નિયમોનું પાલન કરતા આગળ જતા. જેવી પત્ની હોય, જેવો પતિ મળે પછી એની સાથે જીવન સમર્પિત હોય. આજકાલ જો તો લગ્નનો બેઝ છે સત્વગુણ નથી, લગ્નનો બેઝ હવે રજોગુણ થઈ ગયો, બરાબર. રજોગુણ ભોગ ભોગવવાની વાત છે. સુંદર ચામડી હોય, સરસ દેખાતું હોય, નમણી હોય, બરાબર, તો ગમે, બાકી ના ગમે, બરાબર. પછી ઐશ્વર્ય હોય, ઘરના મકાન હોય, ઘરની જમીન હોય, ગામડે મકાન હોય, તો ગમે, નહીતર ના ગમે. બેઝ રજોગુણ થઈ ગયો. જેવો બેઝ રજોગુણ થયો તો સંબંધ ધીમે ધીમે ટેમ્પરરી થઈ ગયા હવે, બરાબર. એટલે અહીંયા જે કઈ છે એ ખરેખર આમ જોવા જોઈએ તો સાચો પ્રેમ ધેટ ઇઝ ઇમ્પોસિબલ. મોટા ભાગે વાસના છે, હું તને ભોગવું, તું મને ભોગવ. આના સિવાય બીજું કઈ આ જગતમાં જોવા ના મળે. સાચું સુખ, રિયલ હેપીનેસ, તમે ટ્રાય કરો. સવારથી લઈને સાંજ સુધી આપણે એક જ વસ્તુની પાછળ ભાગીએ છીએ, શું? શાંતિ અને સુખ મળે, બરાબર ને? કારણ કે જીવનો સ્વભાવ છે. જીવનું સ્વરૂપ શું છે? તમે કોઈને એમ પૂછો કે ભાઈ, ભલે ગમે એવો નાસ્તિક માણસ હોય ને, હું તમને એમ કહું કે કોઈ વ્યક્તિ એમ કે હું કૃષ્ણને નથી માનતો, રામને નથી માનતો, હું નાસ્તિક છું. તમે એને ખાલી 3 પ્રશ્ન પૂછો, ગમે એવો નાસ્તિક હોય. આમ જોઈએ તો આ જગતમાં કોઈ નાસ્તિક નથી. નાસ્તિકને 3 પ્રશ્ન પૂછો કે ભાઈ તમે ક્યારે અને કેવી રીતના મરવા માંગો છો, તો એ કોઈ વ્યક્તિ એમ કહેશે કે હું આ જગ્યાએ આવી રીતના મરવા માંગુ છું. શું કહેશે? નહીં, મારે જીવવું છે, જેટલો વધારે સમય મળે મારે જીવવું છે, શાશ્વત, બરાબર. પછી તમે એમ કહો કે ભાઈ તમને મૂર્ખ થવું ગમશે કોઈ વ્યક્તિને, તો શું કહેશે? નહીં, હું મૂર્ખ નથી, બરાબર, મને મૂર્ખ થવું નહીં ગમે, હું જ્ઞાની છું, એટલે જ્ઞાન. અને ત્રીજું, કોઈને તમે એમ કહો કે તમારે દુઃખી થવું છે, નાસ્તિક હોય તો પણ, તમારે દુઃખી થવું છે, તમારે સુખ નથી જોઈતું, તમારે જીવનમાં અશાંતિ જોઈ છે, તો કે નહીં, મારે સુખ જોઈએ છે, મારે આનંદ જોઈએ છે. ગમે એવો નાસ્તિક હોય માણસ કે ગમે એવો આસ્તિક માણસ હોય, બરાબર, આ 3 પ્રશ્ન પૂછો, બરાબર, એના જવાબ બેયના સેમ રહે છે. કારણ કે જીવનું ઓરિજિનલ સ્વરૂપ શું? સત, ચિત્ત અને આનંદ. સત, ચિત્ત અને આનંદ જીવનું ઓરિજિનલ, આત્માની ઓરિજિનલ આઈડેન્ટિટી છે, સત, ચિત્ત અને આનંદ. સત એટલે શાશ્વતતા, જ્યાં ક્યાંય મૃત્યુ નથી, ક્યાં? ભગવત ધામ. ચિત્ત એટલે જ્ઞાન, બરાબર, સર્વજ્ઞ, ચિત્ત એટલે જ્ઞાન. અને આનંદ, સત, ચિત્ત અને આનંદ, પરમાનંદ. આ આપણું ઓરિજિનલ સ્વરૂપ છે. એટલે જે લોકો કૃષ્ણને નથી માનતા ને, એ સતચિત આનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ. ઓરિજિનલ સતચિત આનંદ સ્વરૂપ કોણ છે? કૃષ્ણ. ઇનડાયરેક્ટલી તો એ કૃષ્ણને માને છે, કારણ કે એને જોઈતો એને એ જ છે ને, સતચિત અને આનંદ. આપણે જોઈતો એ જ છે, સતચિત અને આનંદ. એટલે આમ જોઈએ તો જગતમાં કોઈ નાસ્તિક નથી, બધા આની પાછળ શોધમાં છે, સતચિત અને આનંદની શોધમાં છે. તમે એની શોધમાં છો, હું એની શોધમાં છું. સવારથી લઈને સાંજ સુધી તમે એની પાછળ જ પડેલા છો, હું એની પાછળ પડેલો છું. નાસ્તિક માણસ એની પાછળ પડેલો છે, વૈજ્ઞાનિકો એની પાછળ પડેલા, બધાની પાછળ.
સત ચિત્ત અને આનંદ, જે આપણી ઓરિજિનલ આઈડેન્ટિટી છે. બરાબર. એટલે અહીંયા તમે સુખની શોધ કરી લો, મળે નહીં. તમે વિચાર કરો, તમને એમ થાય કે હું બહુ સુખી છું. ધારો કે વિક્રમી કૃષ્ણ પ્રભુ છે, ગુલાબ જાંબુ બહુ ભાવે, રસગુલ્લા બહુ ભાવે, માયાપુર ગયા હતા. બરાબર. હવે એક રસગુલ્લો આપો તો બહુ આનંદ આવે પ્રભુ. બરાબર. મારા પ્લેટમાંથી બીજું આપી દો તો કે હા પ્રભુ લાવો, બહુ આનંદ આવે. કારણ કે ભેગા જ જમતા બાજુમાં. બરાબર. જેને ભાવે ના ભાવતા એ બાજુ પાસ કરે. બરાબર. એક આપો, બહુ ભાવે, બીજો એનાથી બહુ મજા આવી, ત્રીજો બરાબર બહુ આનંદ. ચોથો આપો તો કે ના પ્રભુ હવે બહુ બસ થઈ ગયું, કે બહુ ગયડું હોય ને પછી મોઢું ભાંગી જાય. બરાબર. ચોથો આપો ત્યાં તો મોઢું ભાંગી જાય. અને કદાચ કોઈની કેપેસિટી હોય તો 7-8 આપી દો, પણ એને 9મો 10મો આપો તો હવે બસ, કે હવે તો પ્રભુ હવે ઉલટી થઈ જશે, હવે નહીં. પેલા ગુલાબ જાંબુમાં જે આનંદ પ્રાપ્ત થતો તો એ 10મા ગુલાબ જાંબુ કે રસગુલ્લામાં કેમ આનંદ પ્રાપ્ત નથી થતો? વાય? કારણ કે કામ ચલાવ સુખ છે, જે કઈ છે ટેમ્પરરી. તો આ એક મેં રસગુલ્લાનું ઉદાહરણ આપ્યું. હવે આમાં તમે બધા ઉદાહરણ આની સાથે સેમ વસ્તુ, સેમ એનાલોજીમાં તમે ગમે એ વસ્તુ મૂકી દો, ગમે તે વસ્તુ મૂકી દો. આમાં સ્ત્રી પુરુષના સંબંધો મૂકી દો, આમાં સંપત્તિ મૂકી દો, આમાં કાર મૂકી દો, આમાં ફરવાના સ્થળો. બરાબર. તમને હું એમ કહું ભાઈ સિમલા બહુ મજા, હું તમને લઈ જાઉં સિમલા. 5 વર્ષ તમને સિમલામાં મકાન લઈ દો, 5 વર્ષ રહ્યો તમે, 5 વર્ષ નહીં તમે તો 15 દીમાં એમ કહી દો કે હવે ઘર યાદ આવ્યું છે. ઘઉંની રોટલી અહીંયા જે ગુજરાતમાં બને ને એવી ઘઉંની રોટલી અને એવો કાઠિયાવાડી શાકનો ટેસ્ટ મળતો નથી. જે લોકો ફરવા ગયા છે ને બધાને ખબર છે. બરાબર. ગમે એટલું ફરો, ગુજરાતની બહાર નીકળો એટલે તમને ગુજરાતનો ટેસ્ટ ના મળે. તમને સેવ ટમેટાનું શાક આપે ને તોય તમને એમાં પંજાબીનો ટેસ્ટ આવે, તમને કાઠિયાવાડી ટેસ્ટ આવે જ નહીં. ઘઉંની રોટલી બનાવીને આપે તો તમારા ઘર જેવી રોટલી બને જ નહીં. અને તમે ગમે ત્યાં ફરી ફરીને લાખો રૂપિયા દઈને હોટેલમાં રોકાણા હોય ને પછી તમે પાછા ઘરે આવો ને તેમ થાય હવે સેવ ટમેટાનું શાક ને ભાખરી બનાય, બટેટાનું શાક ને રોટલી બનાય. હવે ત્યારે આ ટેમ્પરરી, આ જગતમાં તમે ગમે સુખ ક્યાંય નથી, આટો મારી લો, ટેમ્પરરી. પછી સાચા સંબંધો, કામ ચલાવ સંબંધ. બરાબર. તમે ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, મેં તમને ગઈકાલનો મારો પોતાનો અનુભવની વાત કરી ને, 92 વર્ષે મારા નાનીમાં ધામમાં ગયા. બરાબર. બહુ પવિત્ર જીવ હતો. કારણ કે પરમદી રાત્રે મને એવું થયું કે ચાલો નાની માની ખબર કાઢતા આવીએ, તો અમે ગયા બધા, અને નરસિંહ કવચ એમની સામે અમે બધાએ ગાયું. ખૂબ સરસ કીર્તન કર્યું. ભાગવતમ મેં વાંચ્યું, ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય 18મો અધ્યાય વાંચીને સંભળાવ્યું. બરાબર. અને હરે કૃષ્ણ મહામંત્રનું ખૂબ જોરદાર કીર્તન કર્યું. હું રાત્રે ઘરે પહોંચ્યો ને સવારે 4 વાગે મને ફોન આવ્યો કે નાનીમાનું શરીર છૂટી ગયું. રાત્રે ભાગવતમ હરે કૃષ્ણ મહામંત્ર ધૂન કીર્તન કરતા કરતા સવારે ઉઠ્યા ધામ. બરાબર. બહુ પવિત્ર જીવ. બરાબર. તો હવે વિચાર કરો, ગમે એટલું 92 વર્ષની ઉંમર, 95 વર્ષની ઉંમર હતી, ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, પણ જેવો જીવ ગયો પછી તો હાલો કાઢો કાઢો. બરાબર. ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, પ્રેમાળ પત્ની હોય, પણ એ ક્યાં સુધી આવી શકે? સ્ત્રી ઉંબરા સુધી. સ્મશાનમાં સ્ત્રીઓ ના આવે, જોકે અત્યારે તો સ્ત્રીઓ હવે જાય છે, વૈદિક મર્યાદાનું ઉલ્લંઘન કરીને ઘણા બધા જાય છે. બાકી જનરલી શાસ્ત્રમાં નથી લખ્યું એ મુજબ નથી જતી સ્ત્રીઓ. બરાબર. તો ગમે એટલી પ્રેમાળ પત્ની હોય તો ઉંબરા સુધી. બરાબર. ગમે એટલો પ્રેમાળ દીકરો હોય તો સ્મશાનના ખાટલા સુધી. ખાટલા ઉપર કઈ તમારે ભેગો જ નથી બેહવાનું. બરાબર. અને ગમે એટલું ધન સંપત્તિ ભેગી કરીને રાખો ને તો તમારી તિજોરી સુધી, કબાટ સુધી તમારે ભેગું કાંઈ. બરાબર. અહીંયા જે કઈ સંબંધો છે કેવા છે? કામ ચલાવ સંબંધો છે. બરાબર. અલ્ટિમેટલી સંબંધ કેવો? બરાબર. ભગવાન ક્યારેક પણ તમે ભક્તિ કરી હશે ને, ક્યારેક તમારી પાસે સુકૃતિઓ હશે ને, ભગવાન પોતે વ્યવસ્થા કરશે. ગમે ત્યાંથી ઉપાડીને તમારી ઘરે ડીઓટીને મોકલશે. જાઓ. બરાબર. અને શરીર છૂટવાનો સમય થયો છે, એની સામે તમે કીર્તન કરો, એની સામે તમે જપ કરો, એની સામે તમે પ્રાર્થના કરો. આ વ્યવસ્થા કૃષ્ણ પોતે કરે છે. બરાબર. 8મા અધ્યાયમાં ભગવાને કીધું હતું કે જે લોકો નિત્ય મારું કીર્તન કરે છે, તસ્યા અહમ સુલભ પાર્થ, એને ચિંતા કરવાની જરૂર નથી. છેલ્લે કદાચ આપણું ગળું રૂંધાઈ જાય, આપણાથી ના નીકળતું હોય ને, તો તમારે અહીંયા આવીને ભક્તો કીર્તન કરશે, તમારા કાનમાં હરે કૃષ્ણ મહામંત્ર પડતો હશે. કૃષ્ણ આટલા કૃપાળુ છે, વ્યવસ્થા કરે. આ શરીર છૂટ્યા પછી કદાચ તમારા અધમ, અરે નાસ્તિકમાં નાસ્તિક, આ તો ભક્તની વાત છે. કોઈ વ્યક્તિ નાસ્તિક હોય અને એ કદાચ કૂતરો બને ને ડુક્કર બને ને, તો પણ કૃષ્ણ એની સાથે જાય છે. ઉપનિષદની અંદર લખે છે વેદવ્યાસજી. બરાબર.
શ્રીલ પ્રભુપાદજી કે તાત્પર્યમાં આ ઉપનિષદનો રેફરન્સ આપીને સમજાવે છે કે કૃષ્ણ કેટલા કૃપાળુ છે કે જીવ જ્યારે અધમ ગતિને પામે ને તો પણ કૃષ્ણની સાથે જાય છે એ જ જગ્યાએ. બરાબર, ભગવાન પણ એવી જગ્યાએ રહે છે. કોઈ ડુક્કર બને, કોઈ કીડી મકોડા બને, ભગવાન ત્યાં સાથે જાય છે. આ સાચો સંબંધ તો આ છે. બાકી બધા જે તમે જોઈ લો ટેમ્પરરી સંબંધ છે. ગમે એવી પ્રેમાળ માં હોય ને, માં જતી રહે, યાદ આવે મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 5 મહિના, પછી વર્ષે તિથિ આવે ત્યારે યાદ આવે. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ પછી યાદ આવવાનું ભૂલાઈ જાય. ફરીથી એ જ ઘરમાં તમે જુઓ તો ફરીથી બધું ખિલખિલાટ, બધા હસતા હોય, કોમેડી સર્કસ ચાલતું હોય, બધું ભૂલી જાય. આ જગત ની અંદર કેટલા હતા ને કેટલા ગયા. બરાબર. હવે જગત, આધ્યાત્મિક જગતમાં કોઈ ઉદાસી નથી. અહીંયા સતત કોરોના, બરાબર, શેર માર્કેટ ગબડી જવી, હેલ્થ, ઘણા બધાને એમ થાય કે રિટાયરમેન્ટ આવશે ને ત્યારે ભક્તિ કરીશું. રિટાયરમેન્ટમાં મોઢામાં દાંત હોય નહીં, હાથમાં માળા પકડો તો માળા પકડાતી ન હોય, કારણ કે હાથ ધ્રુજતા હોય. બરાબર, આપણને એમ થાય કોઈ ઉદાસી નથી, મનની શાંતિ કોઈ પાસે નથી. આજે 4 વાસ્તવિક સમસ્યાઓ ભગવાનના ધામમાં નથી. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, 4 અહીંયા હાજર છે. એટલે આપણે નક્કી કરવું ક્યાં જવું છે. ઓકે, તો આ 4 વાસ્તવિક સમસ્યાઓ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી બહાર નીકળવું હોય તો સાચું જે સંગઠન છે એને ઓળખો. સાચો સંબંધ, હંમેશા ભક્તોના સંગમાં રહો. તમને ભક્તોનો સંગ હશે તો તમને કૃષ્ણનો સંગ પ્રાપ્ત થશે. બરાબર, એક દિવસ જરૂરથી પ્રાપ્ત થશે. સાચું સંગઠન કયું? બાકી ગમે એટલા કદાચ તમે મોટા મોટા સંગઠનોના પ્રેસિડેન્ટ પણ બની જશો ને તો પણ અલ્ટિમેટલી મૃત્યુ થયે, બરાબર, નીચલી યોનિઓમાં પ્રાપ્ત થશે. કારણ કે કળિયુગની અંદર ક્યાં તે સત્વગુણ કોઈનામાં જોવા મળતો હતો, ક્યાં પ્યોર રજોગુણ જોવા મળતો હતો. બધા તમોગુણની કંઈક ને કંઈક તો કામ કરી રહ્યા છે. તમોગુણમાં કાળા બજાર કરી રહ્યા છે, ખોટું કરી રહ્યા છે, ખોટી રીતના પૈસા બધા કમાઈ રહ્યા છે. પાપ તો સતત ડગલે ને પગલે થાય છે. ઘરની બહાર 10 ડગલા ચાલો, કેટલી કીડી આપણા નીચે, પગની નીચે આવીને મરી જાય. આપણે વિચારતા જ નથી ને આના વિશે. આપણને એમ થાય કે ભાઈ એ તો મારા અજાણતા પાપ થયું, પણ અજાણતા પાપનું ફળ સેમ જ મળે જેટલું જાણતા થાય. એમાં કોઈ ડિફરન્સ નથી. બંધારણ સેમ જ લાગુ પડે ને. ભારત દેશમાં કોઈનો જન્મ થાય અને એ બાળક છે 16 વર્ષનું હોય અને એ બાળક બાઇક લઈને રોડ ઉપર નીકળી જાય અને બાળકને એવું થાય કે બરાબર, ત્યાં મને ખબર નહોતી, પોલીસ વાળો તરત રોકે, ટ્રાફિક હવાલદાર, કે ભાઈ ઉભા રહો, તમારી ઉંમર 16 વર્ષ, લાયસન્સ તમારી પાસે છે નહીં, બરાબર, તમારા પપ્પાને ફોન કરો, ફાઇન ભરવો પડશે. બાળક એમ કે ભાઈ મને ખબર નહોતી કે ભારત દેશનો કાયદો શું છે, તો મને માફ કરી દો. માફ કરશે નહીં, ફાઇન ભરવો જ પડશે. એમ તમને એવું લાગે કે ભાઈ મને ખબર નથી કર્મનો સિદ્ધાંત શું છે તો તમે બચી નથી શકતા. ભાઈ તમને ખબર નથી તો તમે જાણો. તમારો જન્મ ભારતમાં થયો તો ભારતનું બંધારણ જાણો. બરાબર, તમે જાણો રોડ ઉપર ચાલવાના શું શું કાયદા છે, તમારે જાણવું પડશે. બરાબર, એમ તમારો મનુષ્ય જન્મ છે, તમે જાણો, શાસ્ત્ર આપ્યા છે તમારી સામે. જેમ ભારત દેશમાં બંધારણના પુસ્તકો છે એમ મનુષ્ય જીવનના બંધારણના પુસ્તકો છે. ભાગવતમ, શ્રીમદ ભગવદ ગીતા વાંચો, જાણો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. ના જાણો તો તમે એવું ત્યાં તમારી દલીલ રજૂ નહીં કરી શકો ચિત્રગુપ્તની સામે, યમદૂતની સામે કે ભાઈ મને ખબર નહોતી, મને માફ કરી દો. આવી કોઈ જોગવાઈ નથી. બરાબર, તો સાચું સંગઠનને ઓળખો. સાચું સંગઠન ઓળખશો તો એક દિવસ ઓરિજિનલ સંગઠન પ્રાપ્ત થાય. જો કૃષ્ણની બાજુમાં એના કેટલા બધા મિત્રો બેઠા છે. કૃષ્ણ પોતે માખણ લઈને બધાને ખવડાવે છે. બાજુમાં એના શ્રીધામા, મધુમંગલ, બરાબર, આ બાજુ જો બલરામજી અને કૃષ્ણજી, બરાબર, અહીંયા વચ્ચે જો શાંત ભાવની અંદર ગાય, હરણ, હંસ ભગવાનની સેવા કરી રહ્યા છે. બરાબર, તો આ આપણું ઓરિજિનલ એસોસિએશન છે અને આ ત્યારે પ્રાપ્ત થઈ જ્યારે અત્યારે આપણે સાચા એસોસિએશનને ઓળખીએ. બરાબર, એ સાચા એસોસિએશનને આપણે ઓળખીશું તો આપણે ભગવત ધામ પ્રાપ્ત થાય. તો ભગવત ધામ કેવું? તો ભગવાન કહે છે કે મારું ધામ કેવું છે. 15.6 ની અંદર ભગવાન કહે છે ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. કે ભાઈ મારું ધામ એવું છે કે ત્યાં સૂર્ય ચંદ્રના પ્રકાશની જરૂર નથી, અગ્નિ કે વીજળીના પ્રકાશની જરૂર નથી. બરાબર, અને યદ ગત્વા ન નિવર્તન્તે, ફરીથી બીજી વાર સેમ સ્ટેટમેન્ટ આગળ 8મા અધ્યાયમાં આવ્યું હતું, યમ પ્રાપ્ય ન નિવર્તેન તદ્ધામમ પરમમ. અહીંયા કહે છે યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. કૃષ્ણ બોલી રહ્યા છે, વેદવ્યાસજી લખી રહ્યા છે, ગણેશજીની કલમ છે.
અહીંયા ક્યાંય ઇન્ટુ બ્રેકેટ એવું લખેલું નથી કે કૃષ્ણ સિવાય બીજા કોઈનું ધામ છે ત્યાં ગયા પછી પણ પાછું આવી શકાય નહીં. આવા કેટલાય બધા ધામ છે, આવું લખેલું નથી. બહુ ક્લિયર કટ છે કે કૃષ્ણ સિવાય બીજા કોઈ પણ ના ધામમાં જાઓ તો ત્યાંથી પાછું આવવું પડે. દેવી દેવતાઓની પૂજા કરીએ, યાંતિ દેવવ્રતા દેવાન, તો તમને દેવલોક પ્રાપ્ત થાય, મતલબ સ્વર્ગલોક. પિતૃ યાંતિ પિતૃવ્રતા, 9મા અધ્યાયમાં શ્લોક આવ્યો, પિતૃઓની પૂજા કરનારા પિતૃલોકને પ્રાપ્ત થાય. ભૂતાની યાંતિ ભૂતેજ્યા, કોઈ ભૂતિયા લોકોની પૂજા કરતા હોય એવી રીતના કોઈ કબરમાં એવા પૂજા કરતા હોય એવા લોકોને પ્રાપ્ત થાય. ભુવરલોક છે જ એના માટે, બરાબર. પણ યાંતિ મધ્યાજીનો અપી મામ, કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે કે મને મારી ભક્તિ કરશે, મારા ધામને પામશે. મારા ધામમાં આવ્યા પછી ત્યાં સર્જન પ્રલય જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. તમને એમ થાય કે ભગવાનને શું આ ધામનું માર્કેટિંગ કરવું હશે? શું લાગે છે કે ત્યાં ભગવાનમાં એના સેવકો ઓછા પડતા હશે? ગોલોક વૃંદાવન ધામમાં સેવકો ઓછા પડતા હશે કે ભગવાન અહીંયા આવે, ભગવદ ગીતાનું જ્ઞાનનો પ્રચાર કરે ને તમે હું ત્યાં જાય અને ત્યાં આપને નોકરી મળે ને ભગવાનને પાછા એમ્પ્લોય ઘટે છે કઈ? શ્રીમદ ભાગવતમ ની અંદર બીજા સ્કંદ ની અંદર બ્રહ્માજી સુંદર મજાનું વર્ણન કરે છે. ભગવાનનું ધામ છે ત્રિપાદ વિભૂતિ છે. ભગવાને ત્રિપાદ વિભૂતિ કીધા છે. ત્રિપાદ વિભૂતિને આપણે બધા એક પાદની અંદર છીએ. એટલે આખા અખિલ બ્રહ્માંડ ના 4 ભાગ કરવામાં આવે તો 3 ભાગ છે વૈકુંઠના છે, એક જ ભાગ છે એ ભૌતિક જગત છે. મતલબ આધ્યાત્મિક જગતમાં આપણા ભૌતિક જગત કરતા 3 ગણી પોપ્યુલેશન છે. ખાલી અહીંયા પોપ્યુલેશનની જ્યારે હું વાત કરું ને, વસ્તીની, તો ખાલી મનુષ્યની હું ગણતરી નથી કરતો. હવે તમને ખબર પડી ગઈ છે. આ પૃથ્વી ઉપર આ બ્રહ્માંડની અંદર અનંત બ્રહ્માંડો, 14 લોક, એવા અનંત 14 લોક, એની અંદર રહેલા 84 લાખ યોનિઓના બધા જ જીવો, કીડીથી લઈને બ્રહ્માથી લઈને બધા જ જીવો નો સરવાળો તમે જે વસ્તીનો કરો, આના કરતા 3 ગણી વસ્તી ભગવાનના ધામમાં એના પાર્ષદોની છે. તો ભગવાનને બિલકુલ આપણી સેવાની જરૂર હોય એટલા માટે પબ્લિસિટી કરવા આવતા નથી, બરાબર. પણ એટલા માટે આવે છે, આગળ કીધું અહમ બીજ પ્રદ પિતા. દીકરો ગમે એવો હોય ને, બરાબર, દારૂડિયો હોય, જુગારીઓ હોય, અને બાપથી જુદો રહેવા ગયો હોય ને, તો બાપની આંખો ભીની થાય, બરાબર. મારો દીકરો સાચા રસ્તે આવી જાય ને, પાછો મારી આગળ આવી જાય, સાચા રસ્તે આવી જાય ને તો સારું, બરાબર. ગમે એવો દીકરો હોય ને તો માં હંમેશા, બરાબર, એના દીકરાની ફેવર કરે ને દીકરાની કે સુધરી જા, પાછો આવી. માં છે આપણી, આપણો બાપ છે. અહમ બીજ પ્રદ પિતા, બરાબર. એ આપણને ફરીથી ધામમાં લઈ જવા માંગે છે. તમે આવો પાછા, શું કામ હેરાન થાવ છો? તમે આ દુઃખ માટે બનેલા નથી. આપણે હાથ જોડીને ઉભા છે, ભગવાન આ દુઃખ પડ્યું, તે દુઃખ પડ્યું, પણ ભગવાન કે આ દુઃખ માટે તમે બનેલા નથી. તમારી ઓરિજિનલ આઈડેન્ટિટી સત, ચિત અને આનંદ, બરાબર. જેનું સ્વરૂપ આનંદ છે, દુઃખ ક્યાંથી હોઈ શકે? વાય? આપણું સિલેક્શન છે, આપણું પોતાની ઈચ્છા છે કે અમારે જુદું થવું છે, બરાબર. જુદા થઈને પછી હેરાન થાવ તો ભગવાન શું કરે? ભગવાન સ્વયં કે છે આવી જાવ. સૂર્ય અને ચંદ્રના પ્રકાશની જરૂર નથી, કારણ કે ભગવાને આ જગતનું નિર્માણ કર્યું, એક બ્રહ્માંડ, એની ઉપર જે 8 આવરણ બન્યા, અને એ આવરણના કારણે આ બ્રહ્માંડની અંદર કોઈ પ્રકાશ નહોતો, ઘોર અંધકાર હતો. ઇવન બ્રહ્માજીનો જન્મ થયો ત્યારે પણ ઘોર અંધકાર હતું. એટલે શરૂઆતમાં બ્રહ્માજી પણ ફફડતા હતા કે હું ક્યાં આવી ગયો, હું કોણ છું, મારે શું કરવાનું છે. બ્રહ્માજી ફફડતા હતા, ઘોર અંધકાર. પછી જ્યારે ભગવાને સર્જન કરવાની શક્તિ આપી ત્યારે સૂર્યનું નિર્માણ થયું આ જગતમાં. સૂર્ય આ જગતના પ્રકાશ માટે છે. આ બ્રહ્માંડમાં દરેક બ્રહ્માંડનો સૂર્ય જુદો છે, પણ ભગવાનના ધામમાં સૂર્યની જરૂર નથી, કારણ કે ભગવાનનું ધામ છે સ્વતઃ પ્રકાશિત છે. ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, જેને બ્રહ્મ તરીકે ઓળખવામાં આવે છે, જેની ઉપાસના જ્ઞાનીઓ કરે છે, એ બ્રહ્મ જે તેજ છે, જે જ્યોતિ છે, એનાથી ભગવાનના અસંખ્ય ગ્રહો છે પ્રકાશિત છે. ત્યાં સૂર્ય, ચંદ્ર, અગ્નિની કોઈ જરૂર નથી, બરાબર. ઓકે, તો યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. ત્યાં ગયા આવ્યા પછી કોઈ પાછું અહીંયા આવવાનું નામ નથી લેતું. તમે બધા અહીંયા અત્યારે હેરાન થતા હોય, કોઈને કોઈ દુઃખ હશે, આમાં કોઈ એક વ્યક્તિ આંગળી ઊંચી કરે કે ભાઈ ના, મને કોઈ પ્રકારનું દુઃખ નથી,
મને શરીર પણ મને જોઈતું હતું એ મળી ગયું છે, મારો પરિવાર, ઘર, સંસાર, મારું મન, મને શરીરમાં કોઈ બીમારી નથી, મારી આર્થિક પરિસ્થિતિ બરાબર, મારે જ્યાં દેશમાં રહેવું છે દેશ પણ મને પરફેક્ટ, મારા મિત્રો પણ પરફેક્ટ, મારો સમાજ પણ બધું 100% હું સુખી. આવો કોઈ એક વ્યક્તિ હોય તો આંગળી ઊંચી કરે? એનીબડી? કોઈ? ના, બધું 100% પરફેક્ટ. બરાબર? કોઈ ના, ઇમ્પોસિબલ છે. બરાબર? તો કઈ ને કઈ અહીંયા દુઃખ રહેવાનું. પણ ભગવાન કહે છે હવે આટલું બધું હેરાન થઈને પછી તમે ધામમાં ગયા હોય અને ત્યાં તમારી આઈડેન્ટિટી ચિત્ત થઈ જાય, મતલબ તમે સર્વજ્ઞ થઈ ગયા હોય, તો તમને આ બધું યાદ હોય, પછી તમને એમ થાય કે ના ના હવે પાછું જવું છે ને હેરાન થવા. એટલે ભગવાન કહે છે કે એકવાર તમે અનુભવ કરીને પાછા આવશો ને મારી પાસે, પછી તમે નામ નહીં લ્યો પાછું જવાનું અહીંથી બીજી વાર, તમને ખબર પડી જાય કે હેરાનગતિ કેટલી હતી. બરાબર? યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામં પરમં. આ બધ જગતમાં શું કામ આપણે હેરાન થાય છે? ભગવાન કહે છે, અને આપણું પોતાની આઈડેન્ટિટી ભગવાન 7મા શ્લોકમાં કહે છે આપણે કોણ છીએ. મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. આ શ્લોકની અંદર બે વસ્તુ બહુ ક્લિયર છે કે એક તો મમે વાંસો જીવ લોકે, આપણે બધા કોના અંશ છીએ? ભગવાન કે મમ અંશ. તમે બધા મારા અંશ છો, મારા બાળકો છો. મારાથી જુદા થઈને તમે ભૌતિક જગતમાં હેરાન થવા ગયા. મમ અંશ. બરાબર? જીવ લોક. તો મમ અંશમાં કોણ આવે? તો કે જીવ ભૂત. જેટલાની અંદર જીવ છે આ ભૌતિક જગતની અંદર એ બધા. હવે એમાં તમે ઉપરથી લઈને નીચે સુધીના બધા લઈ લો. 84 લાખ યોની, બધા દેવ દેવતાઓથી લઈને કીડી મકોડાથી લઈને બધા જીવ ભૂત જેની અંદર ચેતના છે આ જગતની અંદર એ બધા જ મારા અંશ છે. આ કેવા અંશ છે ભગવાન? તો કે સનાતન. કેવા અંશ છે? સનાતન. પેલા હતા, અત્યારે છે અને આગળ પણ મારા અંશ જ રહેશે, અને હું એનો અંશી જ રહીશ, હું એનો પિતા જ રહીશ. હું ઈશ્વર હતો, ઈશ્વર છું અને ઈશ્વર રહીશ. ઘણા બધાને એમ થાય કે ભૌતિક જગતમાં આવી ગયા, માયામાં પડી ગયા, અને આપણે તપ જપ કરીશું, આપણે માયામાંથી નીકળીશું, અને તમે ભગવાન ને હું ભગવાન બનીશું. નમો નારાયણ. તમે નારાયણ ને હું નારાયણ. એના બરાબર શ્લોક સમજવાની જરૂર છે પ્રભુપાદના શરણે જઈને. મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. તો હેરાન શું કામ થાય છે? સનાતન અંશ છે તો કે મનસષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશે, કે જેવી ભોગ કરવાની ઈચ્છા કરી ને એટલે એને મન સાથે 5 ઇન્દ્રિયોનો સરવાળો 6 ઇન્દ્રિયો પ્રાપ્ત થઈ, અને એ ઇન્દ્રિયોથી સતત કઠોર સંઘર્ષ આ જગતમાં કરવાનું ચાલુ કર્યું એટલે દુઃખી થાય છે. જેવી ઇન્દ્રિય કૃષ્ણમાં લગાડશો તમે તરત આ દુઃખમાંથી બહાર નીકળી જશો. કરસતી સંઘર્ષ છે. તમને એમ થાય કે બહુ મજા છે. શેનો મજા? જન્મ તો લાફા ખાવાથી થયો છે, ડોક્ટરોના ઊંધા લટકાડીને માર ખાવાથી થયો છે. મજા છે? તમે હું આવ્યા રોતા રોતા છીએ, બરાબર, અને મજા છે? શેનો આનંદ છે? બરાબર? નાનું બાળક હોય, જન્મ થાય. હવે અત્યારે તો બાળક આવી ભેગો ઓલા કાચની પેટી મૂકી દે ડોક્ટર, માને મળવા ન થાય. બોલો, શરૂઆતમાં 4-5 દિવસ માં બિચારી બહાર હોય, બાળક અંદર હોય. તમે જુઓ, હવે તમે જોવો છો ને, હવે તો બાળકને જન્મતા હોય માનું દૂધે ઘણી વાર પ્રાપ્ત થાય. એ ડોક્ટર ઓલા બરાબર ઓલી કહેવાય ટોટીઓ ફોડી ફોડીને અંદર પીવડાવતા નર્સો અંદર, બરાબર. અને આપને એમ થાય કે બહુ આનંદ છે, એ બહુ મજા છે. બાળક મોટું થાય, ઇન્ફેક્શન થી બચાવો, થોડુંક મોટું થાય ભણવાની માથાકૂટ. હવે અત્યારનું તો એજ્યુકેશન કેવું અઘરું. આપણે બધા હાલો ભણી ગયા, મોબાઈલ વગરની જનરેશન ભણીને આપણે નીકળી ગયા, બહુ ભાગ્યશાળી છે. હવે તો બાળકોના પ્રલોભનો એટલા છે, આ વિડીયો ગેમ ને મોબાઈલ ને ટેબ્લેટ માં બિચારું ભણે કેવી રીતના? મોબાઈલ, ટીવી, બરાબર, કેવી રીતના? બહુ અઘરું. અને સિલેબસ જોવો તમે કેવા. આપણે 10માં ભણતા તે છોકરું ચોથા ધોરણમાં ભણે છે. કેટલું અઘરું ભણવાનું. થોડુંક મોટું થાય કમાવો. આટલું બધું ભણીને નોકરી ગયા, બરાબર, ભાઈ એની ટેન્શન, કમાવાનું ઉપાધિ. અને એમાં કઈક માન સેટલ થાય તે ઘરેથી કહી દે કે હવે હાલો ગોઠવો, બરાબર, ત્યાં ગોઠવવાનું ચાલુ કરે, બરાબર, અને ક્યાંક જોડી દે, લગ્ન કરાવી દે. લગ્ન કરીને તો બહુ આનંદ જ છે, તમને બધાને ખબર જ છે, બરાબર, કેટલો આનંદ આપને બધાને આવી રહ્યો છે. ઓકે, તો પછી ગયડા થાય ત્યારે અલગ પ્રોબ્લેમો. તો જન્મથી લઈને મૃત્યુ સુધી કઈ ને કઈ પ્રોબ્લેમ છે. સતત સંઘર્ષ ચાલુ છે. સતત સંઘર્ષ આપણે કરીએ છીએ. ભગવાનથી છૂટા પડ્યા એટલે આ સંઘર્ષ આપણો ચાલુ થઈ ગયો, બરાબર. અને એના જેવી વસ્તુ છે કે આગ હોય એમાં જે તિખારો હોય એ કેવો હોય? ધગધગતો. પણ તિખારો ઉડીને બહાર જતો રહે, દૂર જતો રહે તો બુજાઈ જાય, રાખ થઈ જાય. આપણે પણ
ભગવાન માંથી બહાર નીકળીને દૂર જતા રહ્યા છીએ. ભગવાન આગળના શ્લોકમાં કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય, એમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને શરીરમાંથી બીજા શરીરમાં, તમને બધાને પ્રશ્ન થાય ને કે આત્માની કોઈ ભૂલ નથી તો નવું નવું શરીર શું કામ મળે? તો ભગવાન એ વસ્તુને ઉદાહરણથી દેહાંતરની પ્રક્રિયા સમજાવે છે કે શું કામ તમને ને મને અલગ અલગ 84 લાખ યોની મળે છે. કારણ કે આપણે જ્યારે જન્મ લઈએ ત્યારે આપણે બે શરીર પ્રાપ્ત થાય, એક તો જળ શરીર ને એક સૂક્ષ્મ શરીર. જળ શરીર પંચમહાભૂતમાંથી બને, સૂક્ષ્મ શરીર મન બુદ્ધિ અહંકારમાંથી બને. અને આ મન બુદ્ધિ અહંકાર જે છે ને એની ભગવાન અહીંયા વાત કરે છે કે એ મન બુદ્ધિ અહંકારમાં જુદા જુદા ખ્યાલો ઇમ્પ્રિન્ટ થાય છે. અને જ્યારે યમદૂતો યમપાસ ફેંકે છે તો આત્મા સાથે સૂક્ષ્મ શરીર ભેગું જાય છે અને એ સૂક્ષ્મ શરીરમાં રહેલા કર્મના બંધનો અને ઈચ્છા આ બેયનું કેલ્ક્યુલેશન કરી અને નેક્સ્ટ બોડી માયાદેવી દ્વારા આપણને પ્રદાન કરવામાં આવે છે. ઓરિજિનલ આત્માને કર્મ સાથે કોઈ લેવા દેવા નથી. એમ આયા ઓરિજિનલ જે પવન છે એને સુગંધ સાથે કોઈ લેવા દેવા નથી. પવનની પોતાની કોઈ સુગંધ નથી. પવન છે કમળ ઉપરથી, ગુલાબ ઉપરથી પસાર થાય, સામેની સાઈડમાં તમે ઉભા હોય તો ગુલાબની સુગંધ આવે. અને એ જ પવન છે કાદવ કીચડ મળમૂત્ર ઉપરથી પસાર થાય તો સામેની સાઈડમાં તમે ઉભા હોય તો તમને દુર્ગંધ આવશે. પવનનો પોતાનો એ સ્વભાવ નથી, આત્માનો પોતાનો સ્વભાવ નથી સુખ અને દુઃખ ને 84 લાખ યોનિઓમાં ફરવાનો. પ્રોબ્લેમ એ થયો કે એનો સંબંધ થયો મન બુદ્ધિ અહંકાર સૂક્ષ્મ શરીરના મિત્રતાનો. અહીંયા પવનની મિત્રતા થઈ કમળ સાથે તો સુગંધ આવશે, પવનની મિત્રતા થઈ મળમૂત્ર સાથે તો દુર્ગંધ આવશે. એટલે આપણને આવા અલગ અલગ શરીર પ્રાપ્ત થાય. પણ આ વસ્તુ મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી. હું નથી કહેતો, 10મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે ભાઈ આ દેહાંતરની પ્રક્રિયાને કોણ સમજી શકે? તો કે મૂર્ખાઓ નહીં સમજી શકે. ભગવાન શબ્દ વાપરે છે વિમૂઢા. વિમૂઢા નાનું પશ્યંતી. મૂઢ એટલે મૂર્ખ. મૂર્ખ લોકો આ વસ્તુ સમજી શકે નહીં કે જીવ શરીરને કેવી રીતના છોડે, નવું શરીર કેવી રીતના મળે, પ્રકૃતિના 3 ગુણો મુજબ એને અલગ અલગ શરીર મળે. મૂર્ખ લોકો ના સમજે. એટલે ઘણા મૂર્ખ એમ કે ના મનુષ્ય શરીર મળે તો બીજું મનુષ્ય જ મળે. તમે શાસ્ત્ર નથી વાંચતા ને, એટલે તમારી જ્ઞાન ચક્ષુષ ડેવલપ થઈ નથી. ભગવાને એટલે કીધું કે આ સમજી કોણ શકશે? તો કે પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. જે જ્ઞાન જેને અર્જિત કર્યું છે તો કેવી રીતના? તો કે પરંપરામાં શરણાગતિના ભાવ સાથે યોગ્ય ગુરુના શરણે જઈને જેને જ્ઞાન અર્જિત કર્યું એની ચક્ષુ થઈ ગઈ જ્ઞાન ચક્ષુષ. અને જ્ઞાન ચક્ષુષ જેની હશે એ પશ્યંતી, એ જોઈ શકશે. બાકી તો કે વિમૂઢા નાની પશ્યંતી, મૂર્ખાઓ નહીં જોઈ શકે. મોટા મોટા સાયન્ટિસ્ટો આમાં આવી જાય. મોટા મોટા સાયન્ટિસ્ટો, મોટા મોટા અમારા જેવા ડોક્ટરો કેટલાય ટાઈમથી પ્રયત્ન કરે છે કે મૃત્યુની નજીક હોય ને બરાબર જે માણસ એને કાચની પેટીમાં રાખશે, ક્યાંથી આત્મા નીકળે એ જોવું છે. બરાબર આજુબાજુમાં નાના નાના માઇક્રોફોન, સેન્સર, એવા માઇક્રો કેમેરા ગોઠવશે કે આત્મા નીકળે એ ખબર પડી જાય ને. અથવા તો એવું કયું કેમિકલ બોડીમાંથી એ સમયે ઓછું થયું તો એ કેમિકલ આપણે લેબોરેટરીમાં બનાવી નાખીએ અને એ કેમિકલ પાછું એ બોડીમાં ઇન્જેક્શન મારી દેવું એટલે પાછી ચેતના આવી જાય. આના માટે કેટલાય ટાઈમથી માણસો મથે છે. તમને બધાને જાણીને આશ્ચર્ય થશે કે વિદેશમાં એક એવું ટ્રસ્ટ ચાલે છે, ટ્રસ્ટ આખું સાયન્ટિસ્ટોનું. એ લોકોને એવું કહી રહ્યું છે કે તમારી જે કઈ સંપત્તિ હોય એ મૃત્યુ પહેલા અમને આપતા જાઓ. જે લોકોને ખબર છે કે 60 વર્ષ 70 વર્ષ થઈ ગયા તો તમારી પાસે 5 કરોડની સંપત્તિ છે, 4 કરોડ અમારા ટ્રસ્ટમાં તમે જમા કરાવી દો. અત્યારે 1 કરોડ તમે રાખો અને વાપરો ને પછી મૃત્યુ થાય. શું કામ? તો કે મૃત્યુ થાય તમારી ડેડ બોડીને અમે પ્રિઝર્વ કરીશું. વિજ્ઞાન છે શોધ કરી રહ્યું છે. આગળ ફરીથી અમે તમારા બોડીની અંદર ચેતના આપીશું એટલે તમે પાછા જીવતા થશો. હવે જીવતા થાવ ત્યારે તમારે રૂપિયા તો જોશે ને પાછા ભોગ ભોગવવા. અમારું ટ્રસ્ટ તમારા 4 કરોડ રૂપિયા પાછા આપશે તો તમે ફરીથી આનંદ કરી શકશો. આવું એક ટ્રસ્ટ ચાલે છે અને લોકો પોતાની સંપત્તિ એમાં જમા કરાવી રહ્યા છે. ગૂગલ ઉપર સર્ચ કરજો. બરાબર. વિમૂઢા નાનું પશ્યંતી. મૂર્ખ માણસ સમજી નથી શકતો કે એકવાર ચેતના આમાંથી નીકળી, દુનિયાનો કોઈ સાયન્ટિસ્ટ એમાં ચેતનાને ફરીથી લાવી શકતો નથી. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. બરાબર. પણ મોટા મોટા ડોક્ટરો આત્માને નકારે છે. આત્મા જેવું કઈ હોતું નથી. ભગવાનને તો નકારે, આત્માને નકારે છે. ભગવાને મૂર્ખ કીધા છે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત તો કોણ જોઈ શકે? કોને ખબર પડે? તો ભગવાન કે યતન તો યોગીનશ્ચ પશ્યંત આત્મન્વસ્થિતમ, કે જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો વ્યક્તિ છે
એ જોઈ શકે છે. પણ જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી એ પ્રયત્ન કરશે, મહેનત કરશે, પણ અલ્ટિમેટલી કશું એને પ્રાપ્ત થશે નહીં, કારણ કે એને છેલ્લે સરવાળે કાંઈ જોઈ શકતો નથી. બરાબર. આગળ ભગવાન કહે છે, આ વૈજ્ઞાનિકોને જવાબ છે, જે 13મો શ્લોક રહ્યો ને, ઘણા બધા એમ કે આ બધું ઓટોમેટિક છે. ભગવાન કે ગામ આવિશ્ય છે ભૂતાની ધાર્યામી અહમ ઓજસા. ઓજ એટલે શક્તિ. મારી શક્તિ દ્વારા ગામ આવિશ્ય, હું પ્રવેશ કરું છું અલગ અલગ 14 લોકની અંદર, ચ ભૂતાની બધા જીવોની અંદર પણ, અને ધાર્યામી, હું એને ધારણ કરું છું. હું જ એને ધારણ કરું છું, હું જ એને ચલાયમાન કરું છું. પૃથ્વી સતત એક જ પેટર્નમાં એની કક્ષા ઉપર ભ્રમણ કરે છે અનંત વર્ષો. ક્યારે એવું થયું કે પૃથ્વી થોડીક ધીમી થઈ ગઈ તો બધા વૈજ્ઞાનિકો સ્પેસ ક્રાફ્ટ લઈને, પ્લેન લઈને ગયા અને ચાવી ટાઈટ કરી આવ્યા, તો કે પૃથ્વી થોડીક ધીમી થઈ ગઈ. બરાબર. ચંદ્ર સતત પ્રદક્ષિણા કરી રહ્યું છે પૃથ્વીની, પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા કરે છે, અનંત ગ્રહો છે સૂર્યની પ્રદક્ષિણા કરે છે, અને સૂર્ય પણ એક મોશનની અંદર ચાલી રહ્યો છે. તો કોણ ગયું છે આ બધાને? કોઈ ચાવી ટાઈટ કરવા જાય છે, કોઈ આમાં પેટ્રોલ પુરાવા જાય છે કે ભાઈ સૂર્ય થોડોક ધીમો, અથવા સૂર્યની આગ થોડીક ઓછી થઈ ગઈ, થોડું પેટ્રોલ પુરાવતા આવે. કોણ કરે છે? હું. ભગવાન કે આ એમ, હું છું. ધાર્યામી અહમ ઓજસા, મારા કારણે. ઓટોમેટિક આ જગતમાં કાંઈ નથી. બરાબર. ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આના ઉપર તો એક રિસર્ચ પેપર પણ અત્યારે તમને મળી જશે સાયન્ટિસ્ટોને. અત્યાર સુધી સાયન્ટિસ્ટોને આ વસ્તુનો ખ્યાલ નહોતો આવતો. હવે એ લોકોએ રિસર્ચ કર્યું કે જે વનસ્પતિ ઉપર ચંદ્રનો પ્રકાશ બરાબર પડે છે એની અંદર ટેસ્ટ જનરેટ થાય છે. તમે લોકો લેવલ 2 માં આવશો ત્યારે રિસર્ચ પેપર તમારી સાથે હું શેર કરીશ. બરાબર. એ રિસર્ચ પેપર આખું છે. વૈજ્ઞાનિકો માનતા થયા છે કે ના, ચંદ્રના પ્રકાશ દ્વારા એ વનસ્પતિઓ, ઔષધિઓ, એની અંદર ધારો કે આંબો હોય, આંબા ઉપર ચંદ્રનો પ્રકાશ પડવાના કારણે કેરીની મીઠાશ એમાં જનરેટ થાય છે. બરાબર. અને એ જે સુગંધ જે છે, બરાબર, એ નીચે પૃથ્વીની સુગંધમાંથી ગ્રહણ કરે છે, સુગંધ કન્વર્ટ થાય છે ગુલાબની સુગંધમાં. કોણ આપે છે? બરાબર. તમે એમ કહો ભગવાન નથી, તો હું તમને એમ કહું કે ગુલાબની અંદર ગુલાબની સુગંધ કોણ પૂરે છે? મકાઈનો એક દાણો તમે વાવો છો અને મકાઈનો આટલો મોટો ડોડો બને, અને એની અંદર સરસ મજાની આમ લાઈનમાં એક એક પછી મકાઈના દાણા ગોઠવાય. કોણ ગોઠવે છે? ખારો સમુદ્ર છે, એના કિનારે 100 મીટર, 200 મીટર, 500 મીટર દૂર, 50 ફૂટ, 100 ફૂટ ઉપર નારિયેળીમાં મીઠું મધ જેવું પાણી ભરે કોણ? કઈ મોટર ગોઠવાયેલી છે કે ખારા સમુદ્રનું પાણી બરાબર નીચે તળમાંથી ઉપર લઈ જવાનું, એને મીઠું કરવાનું? કઈ મોટર, કઈ ટેકનિક, કયું ફિલ્ટર ગોઠવેલું છે એમાં? કયા વૈજ્ઞાનિક દ્વારા? આના જવાબ છે કોઈ સાયન્ટિસ્ટો પાસે નથી. કોણ કરે છે? ભગવાન કે હું કરું છું. બધી મારી યોજના છે. બરાબર. અરે એ વસ્તુ તો બહુ દૂરની વાત છે, પણ તમે એમ કહો કે મોઢામાં ગુલાબજાંબુ મૂક્યો અને ગળાને નીચે ઉતરી ગયો, પછી પેટમાં ગયા પછી શું થાય કોને ખબર છે? ગુલાબજાંબુનું શું થયું? હે? ગુલાબજાંબુમાંથી કાર્બોહાઈડ્રેટ છૂટો પડે, ફેટ જુદો પડે, પ્રોટીન જુદું પડે, એનું લોહી બને, એના હાડકા બને, બરાબર, બ્રેઇનમાં સપ્લાય, હૃદયમાં સપ્લાય, લીવરમાં સપ્લાય, ચામડીને, આંખને, જેને જોઈએ એને મળે. આ કોણ કરવા ગયું અંદર? આ બધું જુદું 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 પાડીને કોણ કરવા? હું. ભગવાન કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ તરીકે હું પોતે અંદર રહું છું. વિચાર તો કરો કે ભગવાન આપણું કેટલું કાર્ય કરે છે. બરાબર. કેટલું કામ કરે છે. તમને મને ખાવાની ખબર પડે, સામે પ્લેટમાં આવે એટલે 2 મોઢે ખાવાની ખબર પડે, પછી ખબર છે અંદર પચાવવાનું કામ ભગવાન કે હું ઉપાડું. એટલે ક્યારેક આવી રીતના ખાઈ લીધું હોય, ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન ખાઈ તો લીધું, ભાવતું હતું, હવે થોડુંક જોઈ લેજો અંદરની વ્યવસ્થા થોડીક, કારણ કે અલ્ટિમેટલી એ વ્યવસ્થા એની અંદર છે. અને જે નાસ્તિક હોય એના માટે જવાબ પણ છે. હું કૃષ્ણને નથી માનતો, હું વિષ્ણુને નથી માનતો, અમારામાં રામ ના આવે. એ તમારામાં રામ ના આવે ને, રામ એક દિવસ અંદર વેશ્વાનર નામની શક્તિ બંધ કરશે ને, ડોક્ટર બદલાવતા ફરો. આજ સુધી એક પણ ડોક્ટર છે એ નિદાન નથી કરી શક્યો કે આ વ્યક્તિની પાચન શક્તિ શું કામ બગડી. લેબોરેટરીમાં હું પોતે ડોક્ટર છું, હું પોતે પણ તમને ચેક કરીને ના કહી શકું કે તમારી પાચન શક્તિ પેલા આટલી હતી, મારી દવાથી આટલી વધે. તમે મને આવીને કહો કે મારું પાચન બરાબર નથી થતું, એટલે મારે હા પાડવાની રહે. આ બરાબર છે. હું તમને દવા આપું ને તમે મને કહો કે આ થોડું સુધરું, બરાબર, પણ એનો કોઈ રિપોર્ટ લેબોરેટરીમાં આજે પણ નથી થતો કે રિપોર્ટમાં તમને મોકું, તમે લોહી આપો અને બ્લડ આપીને કોઈ એમ કે હા આનું પાચન અત્યારે 50% છે અને આ કોશિયા સાહેબની દવા લીધી ને હવે 70% થઈ ગયું.
આવો રિપોર્ટ ક્યાંય આવતો નથી, કોઈ ઓળખી નથી શકતું અંદર કોણ કાર્ય કરે. અહમ વૈશ્વાનરો ભૂત્વા. ભગવાન કાંઈ એક શક્તિ બંધ કરી દેશ ને બેટા, ડોક્ટરો બદલાવતો ફર, મોટી મોટી ડિગ્રીઓ વાળા, એ કાંઈ ગોતી નથી શકવાના કે આ ભાઈને પચતું હું કામ નથી, અને ગેસ શું કામ થાય છે. બરાબર. ભગવાન કે મારી શક્તિ. શ્વાસ પ્રશ્વાસના રહીને 4 પ્રકારનું અન્નનું પાચન ભગવાન કે હું કરું, 4 પ્રકારના અન્ન ભગવાન કે બધું મારા હાથમાં છે. બરાબર. અને 15.15 માં ભગવાન ખૂબ સરસ વાત કરે છે, સર્વસ્ય ચા અહમ હૃદિ સન્નિવિષ્ટો. ઘણા બધા એવા મૂર્ખાઓ છે, કહેવાતા એવા લોકો છે, કહેવાતા એવા કથાકારો પણ છે કે જે એવું ક્યારેય ખુલીને નથી કહેતા કે કૃષ્ણ એ જ પરમાત્મા છે, કૃષ્ણ એ જ ઈશ્વર છે, અને એ જ આપણા હૃદયમાં બેઠા છે. આ સ્વયં કૃષ્ણ 15મા અધ્યાયના 15મા શ્લોકમાં એમ કહે છે કે સર્વસ્ય ચ અહમ હૃદિ સન્નિવિષ્ટો, તમારા હૃદયમાં હું જ પરમાત્મા તરીકે રહું છું. છે ને, બહુ ક્લિયર. 15.15 સર્વસ્ય ચ અહમ હૃદિ સન્નિવિષ્ટો, તમારા હૃદયમાં હું જ રહું છું. અને અંદર બેઠો બેઠો શું કરું છું ભગવાન કહે છે, તો કે મત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. 3 વસ્તુ તમને આપું હૃદયમાં બેઠા બેઠા. એક તો તમને સ્મૃતિ આપું, યાદ શક્તિ. બીજું તમને જ્ઞાન આપું, બરાબર. અને ત્રીજું તમને અપોહનમ, તમને ભૂલવાની શક્તિ પણ આપું. ઘણા બધાને મેમરી પાવર બહુ સારો હોય, બરાબર, ઘમંડ હોય. ભગવાનની એક આપણા ઉપર કૃપા છે. ઘણા બધા બહુ જ્ઞાની હોય, જ્ઞાનનો ઘમંડ આવે. ભગવાન કે હું તો આપું છું, મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. અને ભગવાન ભૂલવાડે પણ ખરી. ઘણી એવી જીવનમાં એવી ઘટનાઓ હોય જેને ભૂલી જવી વધારે સારી, બરાબર. પ્રેમાળ માતા પિતા હોય, ઘણી વખત પ્રેમાળ દીકરો હોય, બરાબર, અને શરીર છૂટી જાય, અને પ્રેમાળ દીકરો આપણને રોજ યાદ આવે તો એવરી ડે જીવી ત્યાં સુધી આપણે જીવી શકીએ? આપણે પોતે ટેન્શનમાં, ડિપ્રેશનનો શિકાર થઈને છેલ્લે આપણે સુસાઇડ કરી લઈએ ને, બરાબર. આપણે છેલ્લે સતત એ જ વિચારમાં આવે તો આપણે ગાંડા થઈ જાય, બરાબર, અને આપણે સુસાઇડ કરી દઈએ. ભગવાન કે અપોહનમ છે, બેટા જરૂરી નથી હું પોતે વ્યવસ્થા કરીશ ભૂલવાડવાની, બરાબર. વિસ્મૃતિ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ, વેદસ્ત સર્વેર અહમ એવ વેદ્યો. અરે વેદો જાણીને કરવાનું શું? 4 વેદો, 108 ઉપનિષદો, 18 પુરાણો, 18 ઉપપુરાણો, રામાયણ, મહાભારત, શ્રુતિ, સ્મૃતિ, સંહિતાઓ, અરણ્યકો, હજારો શાસ્ત્ર, બરાબર. વેદવ્યાસજી કેટલા બધા શાસ્ત્રો આપણને આપે, પણ અલ્ટિમેટલી આ વૈદિક શાસ્ત્રનો સાર શું? તો કે વેદસ્ત સર્વે અહમ એવ વેદ્યો. અહીંયા ક્યાંય એવું નથી લખ્યું કે વેદો જાણીને આની પૂજા કરવાની, આની પૂજા કરવાની, આને જાણવાના, આને જાણવાના, આને જાણવાના. એકદમ ક્લિયર. શું? કે વેદો વાંચીને મને જાણવાનું છે. જે કોઈ કૃષ્ણને જાણી ગયા છે, જે કોઈ કૃષ્ણની ભક્તિમાં લાગી ગયા છે, તો એ જાણી ગયા છે વેદોનો સાર શું છે, બરાબર. નરસિંહ મહેતા જાણી ગયા હતા વેદોનો સાર શું છે. મીરાબાઈ જાણી ગયા છે શું કરવાનું, કૃષ્ણની ભક્તિ જ કરવાની, આ બધું જાણીને, બરાબર. એટલે સર્વ વેદોમાં જાણવા યોગ્ય હું છું. હું જ વેદાંતનો સંકલન કરતા. વેદાંત સૂત્ર મેં આપ્યું. ઘણા બધા વેદાંત સૂત્ર વાંચીને એમ કે ભગવાન નિરાકાર છે. ભગવાન કે આપ્યું મેં, એમાં તો હું લખું છું સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, હું જ ભગવાન છું, બરાબર. અને સર્વ વેદોનો જ્ઞાતા હું પોતે છું, કારણ કે વેદ મેં આપ્યા છે. ભગવાનના મુખમાંથી વેદો નીકળ્યા અને બ્રહ્માજીના હૃદયમાં ભગવાને આપ્યા, બરાબર. અને એ ત્યાંથી વેદો ધીમે ધીમે ગુરુ શિષ્ય પરંપરામાં આપને પ્રાપ્ત થયા. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 શ્લોક 1, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, બરાબર. 4 વેદો જાણીને શું કરવાનું છે? ખાલી પંડિત બનવાનું. પંડિત ખરેખર કહેવાય કોને? બરાબર, કૃષ્ણને ઓળખી જાય. એટલે બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. તમારી આજુબાજુમાં કેટલા બધા પ્રલોભનો છે, કહેવાતા સંસ્થા, સંગઠનો, એવા કેટલાય બધા છે જે તમારું ધ્યાન ભટકાવવાની કોશિશ કરી રહ્યા છે. તમારા મારા બાપ દાદાઓ, તમારી 2-3 પેઢી પહેલા વિચાર કરી લો કોની ભક્તિ કરતા હતા. રામ અને કૃષ્ણ સિવાય કોઈ નહોતું, બરાબર. રામ, કૃષ્ણ અને બહુમાં બહુ તો શિવજી, આનાથી વિશેષ કોઈ નહોતું આપણી પૂજા અર્ચનાઓમાં, બરાબર. તો આ બધું આવ્યું, આ બધું પાખંડ ક્યારથી ચાલુ થયું? આ નવા નવા દેવ દેવતાઓ પ્રગટ થવા માંડ્યા. ઘણા બધા એમ કે છે અમારા સંપ્રદાયમાં છે એ સર્વોપરી છે, ઓલા કે આ અમારા ભગવાન છે, ઓલા કે અમારા ગુરુ છે જ ભગવાન. આ બધું આવ્યું હમણાં. એટલે બિલકુલ ધ્યાન ચૂકશો. આવું બધું રહેવાનું કળિયુગને. અર્જુન જેવા થજો, બરાબર. એમને ગુરુ મહારાજ અર્જુનને કહે છે શું દેખાય? તો કે આંખ દેખાય છે ગુરુ મહારાજ, બરાબર. અને આંખને, પક્ષીની આંખને, તમને કૃષ્ણ સિવાય કાંઈ દેખાવું ન જોઈએ. ભગવદ ગીતા વાંચીને ઘણા બધા એમ કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ નથી. તો એના માટે ભગવાન 15.19 ની અંદર ભગવાન પોતે કહે છે કે યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ.
હવે આનાથી વધારે તો શું કે કોઈ એમ કે નહીં સર્વોપરી પૂર્ણ પુરુષો. આમ તો સર્વોપરીનો જવાબ તમારે જોતો હોય ને તો 7મો અધ્યાયનો 7મો શ્લોક. કોઈ એમ કે નહીં સર્વોપરી છે એ કૃષ્ણ નથી, રામ નથી, આ સર્વોપરી આ અમારા, કે આ અમારા ગુરુ, કે અમારા આચાર્ય, કે આ વોટ એવર. તો એનો જવાબ તો ભગવાને 7:7માં આપ્યો કે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. કે હે ધનંજય, હે અર્જુન, તું સાંભળી લે કે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી. આને કહેવાય સર્વોપરી. સર્વોપરી બે તો ન હોય ને, સર્વોપરી એક જ હોય. અને એ અહીં કૃષ્ણ એમ કે છે કે હું છું. અને આ કૃષ્ણની સર્વોપરિતાને વેદવ્યાસજી, સુખદેવજી, સ્વયં શિવજી, બરાબર, પદ્મપુરાણની અંદર, બરાબર, આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, સ્વયં શિવજી, બધા દેવ દેવતાઓના રાજા એવા ઇન્દ્ર, બરાબર, બધા જ દેવીઓ, બરાબર, થી લઈને સુખદેવજી, વેદવ્યાસજી, ભગવાનના પરમ ભક્ત નારદજી, ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ, બલિ મહારાજ, યમરાજા થી લઈને બધા જ એક જ મત. આખું વૈદિક સાહિત્ય નો પણ એક જ મત. શું? તો કે ભાઈ ઈશ્વર પરમ કૃષ્ણ. તો હવે આ જે એમ કે છે કે ભાઈ આ કૃષ્ણ રામ ભગવાન નથી અને આ ભગવાન છે, કોઈ એમ કે ભાઈ આ ભગવાન છે કોઈ, તો આ બધા આના કરતા વધારે બુદ્ધિશાળી હશે. શિવજી કરતા વધારે બુદ્ધિશાળી, વેદવ્યાસજી કરતા વધારે બુદ્ધિશાળી, સુખદેવજી કરતા વધારે જ્ઞાની હશે આ લોકો. બરાબર, આ આપને મગજમાં પ્રશ્ન થવો જોઈએ, એટલે બિલકુલ ધ્યાન ચૂકતા નહીં. સ્વયં ભગવાન એમ કહે છે યો મામ એવા સમુદ્ર જાનાતિ પુરુષોત્તમ, જે મને જાણી લે છે કે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. સ સર્વવિદ ભજતી મામ. સ સર્વવિદ, એ બધું જ જાણનારો છે. વિદ એટલે જાણવું, એ બધું જ જાણનારો છે. અને આવું જાણીને જો એ ભજે છે મને, ભજતી મામ, મને ભજે છે, સર્વ ભાવેન ભારત. બરાબર, ભગવાન કે પૂર્ણ ભક્તિમાં પોરવાઈ જાય છે. અલ્ટિમેટલી ભગવાન એને ધામ આપે છે. બરાબર, શાસ્ત્રો ઉપર ક્યારેય શંકા કરવી જોઈએ નહીં. બરાબર, અને શાસ્ત્ર છે વેદવ્યાસજી આપણને આપેલા છે, પરંપરામાં રહેલા શાસ્ત્રો, એને જ શાસ્ત્રની કેટેગરીમાં મૂકી શકાય. કોઈ તમારા મારા જેવા લખેલા પુસ્તકોને શાસ્ત્રની કેટેગરીમાં મૂકી શકાય નહીં. બરાબર, ઘણા એવા અત્યારે બુક છે સમાજની અંદર જેને શાસ્ત્ર તરીકે ઘણા બધા સંગઠનો સ્થાપવાની કોશિશ કરતા હોય છે. એટલે ઓરિજિનલ શાસ્ત્ર 4 વેદ, 18 પુરાણો, 108 ઉપનિષદો, શ્રીમદ ભાગવતમ, ભગવદ ગીતા, આપણું ઓરિજિનલ શાસ્ત્ર. અને એ પરંપરામાં આવનારા કોઈ આચાર્ય એ જ ફિલોસોફીને આગળ લઈ જવા માટે કોઈ પુસ્તક આપે, એને શાસ્ત્ર ગણી શકાય. ફિલોસોફી સેમ. ધારો કે રૂપ ગોસ્વામી આવ્યા, ભક્તિ રસામૃત સિંધુ આપ્યું, ફિલોસોફી સેમ. ભક્તિ રસામૃત સિંધુમાં એ જ છે જે પદ્મ પુરાણમાંથી એમાંથી લઈને જ આપણને આપ્યું. ફિલોસોફી સેમ. ભગવાન કૃષ્ણ છે, એને શાસ્ત્ર તમે ગણી શકો. પણ કોઈ એવું કે આખું વૈદિક સાહિત્યનું શાસ્ત્ર લઈ આવીને પછી પોતાનું એક શાસ્ત્ર લઈ આવીને એમ કે ના એ આગળનું હતું ને એ કોઈને ખબર નહોતી પડતી, પણ અમને ખબર પડે છે કે ભગવાન તો આ છે, અમે કઈ એ. તો આગળના બધાય ખોટા, ઉપરની આખી પરંપરા ખોટી, 4 વૈષ્ણવ સંપ્રદાય ખોટા, મધ્વાચાર્ય, નિંબાકાચાર્ય, રામાનુજાચાર્ય, બરાબર, આ કોઈને ખબર નહોતી પડતી. વલ્ભાચાર્ય, સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા, એને પણ કીધું ભાઈ કૃષ્ણનું નામ લો, મતલબ એના કરતા તમે વધારે બુદ્ધિશાળી. બરાબર, આ બહુ મહત્વનો મુદ્દો છે, એટલે આના ઉપર ભાર દઉં છું થોડું, કારણ કે આજુબાજુ આ પાખંડ ચાલે છે. તમારે જયારે તમે તિલક કરીને બહાર નીકળશો ને ત્યારે તમને આવા લોકો તમને મળશે તમારી સામે, આ બધી ચર્ચાઓ કરવા, આ દલીલો કરવા માટે. એટલે આ તમે બરાબર સાંભળ્યું હશે, જવાબ આપી શકશો. એટલે શાસ્ત્ર ઉપર શંકા કરવી ન જોઈએ. શાસ્ત્ર ભગવાનના સ્વયં શ્રીમુખમાંથી નીકળેલું છે. એટલે પ્રભુપાદ કહે છે બહુ ક્લિયરલી, કોઈ વેદો વાંચે અને વેદોનો ગોલ ના જાણી શકે ને તેને સમય પોતાનો વેસ્ટ કર્યો છે. બરાબર, અને છેલ્લા શ્લોકની અંદર ભગવાન કહે છે ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ. અર્જુન, ઇતિ ગુહ્યતમમ, આ મેં તને જે આપ્યું ને એ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ. સર્વાધિક ગુપ્ત ભાગ કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, એનું પોતાનું ગોલોક વૃંદાવન ધામ છે. ન્યા ગયા પછી જ પાછું આવવું પડતું નથી. બીજા કોઈના ધામમાં આ ફેસિલિટી નથી. સ્વર્ગમાં જાવ તો પણ પાછું આવવું પડે, બ્રહ્મલોકમાં જાવ તો પણ પાછું આવવું પડે. બરાબર, તો આ બધા છે કેવા છે? સર્વાધિક ગુપ્ત ભાગ. મમે વાંચો જીવલો કે જીવભૂત સનાતન. ભગવાન હંમેશા આપણા અંશી હતા, આપણે હંમેશા એના અંશી. સર્વાધિક ગુપ્ત ભાગ ભગવાન કે મેં એને પ્રગટ કર્યો. પણ કોણ આને સમજી શકશે? તો કે જે બુદ્ધિમાન હોય તે. જેમ 13મા અધ્યાયમાં કીધું હતું કે ભાઈ આ 13મો અધ્યાય છે એ કોણ જાણી શકે? તો કે જે મારા ભક્તો હોય. એતદ વિજ્ઞાય મદ ભક્ત એતદ વિજ્ઞાય. ત્યાં ભગવાને કીધું હતું મદ ભક્ત, મારો ભક્તો એ જાણી શકે. અહીંયા ભગવાન એમ કે છે આ કોઈ જાણી જશે ને 15મો અધ્યાય તો એ બુદ્ધિમાન થઈ જશે.
અને એના સર્વ પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. ખરેખર બુદ્ધિમાન કોને કહેવાય? ભગવાન કહે છે બુદ્ધિમાન થઈ જશે એટલે બુદ્ધિશાળી થઈને ડોક્ટર એન્જિનિયર બની જશો તમે. બુદ્ધિમાનની વ્યાખ્યા 10.8 માં આવી. બુદ્ધિમાન થઈ જાય તો તમને ખબર પડી જશે શું? અહમ સર્વસ્ય પ્રભવો, કે બધું જ કૃષ્ણ દ્વારા ઉત્પન્ન થયું. મત સર્વમ પ્રવર્તતે, બધું કૃષ્ણ દ્વારા ચલાયમાન છે. ઇતિ મત્વા, આ મત ને જાણીને ભજન્તે મામ, ભજશે, ભજન કરશે, કીર્તન કરશે, જપ કરશે, ભોગ લગાડશે, મંગલા આરતી અટેન્ડ કરશે. બુધા ભાવ સમન્વિતા, એને બુદ્ધિમાન કીધો છે. એટલે ભગવાને કીધું આ શ્લોક, આ 15મો અધ્યાય કોઈ જાણી લેશે તો બુદ્ધિમાન થઈ જશે. આ બુદ્ધિમાનની વ્યાખ્યા છે. બરાબર. શું કરવાનું છે? ચેન્ટિંગ કરવાનું, ભોગ લગાડવો, બહુ સિમ્પલ છે. ચેન્ટ એન્ડ બી હેપી. બરાબર. કેટલો 15મો અધ્યાય છે, આમ જોઈએ તો એની અંદર બધું છે. જેટલા લોકો આપણને ગોટે ચડાવે છે એના જવાબમાં 15મો અધ્યાય આખો તમે એને બરાબર જો સમજાવો, બરાબર. જોકે આ લોકો તો એટલા બધા અજ્ઞાની હોય છે કે એ સામે કૃષ્ણ લખ્યું હોય ને તો એમ કે આ એ કૃષ્ણની વાત નથી, આ ઓલા કૃષ્ણની વાત છે. આવું પણ કેવા વાળા મને મળે છે કે આ કૃષ્ણ અહીંયા લખ્યું ને એ નહીં, એ કૃષ્ણ પાછા બીજા ઓલા કૃષ્ણ. હવે આ વેદવ્યાસજી તો ક્યાંય નથી લખ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ, થેન્ક યુ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીલ ગુરુ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ.